Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, પ્રભુજી દંડવત પ્રણામ. ધન્યવાદ પ્રણામ. હરે કૃષ્ણ. ધાર્મી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ સુંદર મજાના કીર્તન માટે. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે સુંદર પ્રભુજી, બીના માતાજી, નૈના માતાજી, નિમેશ પ્રભુ, નૈના નડિયાદરા માતાજી, મહેશ કાપડિયા પ્રભુ, હિરલ પાઠક માતાજી, હિરલ પટેલ માતાજી, જયંત પટેલ પ્રભુ, કૃતિ જોશી માતાજી, મુકેશ મકવાણા પ્રભુ, ઉર્મિલા સાધુ માતાજી, શશી માતાજી, માનસી માતાજી, શ્વેની માતાજી, નીલપા માતાજી, રતિલાલ પ્રભુ અને પરેશ શાહ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. વિશાલ પ્રભુ, નિકિતા મોદી માતાજી, હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું. હરે કૃષ્ણ. મીનાક્ષી માતાજી, કીર્તિ ભાવસાર માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બીના માતાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ. સુરક્ષા માતાજી, આરતી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ તમારી સેવાઓ માટે. તમારું સ્વાગત છે. હરે કૃષ્ણ. પ્રણામ. પ્રવીણ મિસ્ત્રી પ્રભુજી, હરે કૃષ્ણ. વેલકમ. શોભના વોરા માતાજી, જિગીસા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રણામ. પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. મેઘા માતાજી, લતા ઠક્કર માતાજી, હરે કૃષ્ણ નિમેશ પ્રભુજી, પ્રભુ, ધન્યવાદ પ્રણામ પ્રભુજી. વિશાલ પ્રભુ, વેલકમ. હરે કૃષ્ણ. સ્વાતિ માતાજી, શરદ જોશી પ્રભુ, પૂર્વી નાયક માતાજી, પ્રીતિ માતાજી, વેલકમ. જેટલાના નામ મને દેખાય છે. મુક્તિ માતાજી, નમ્રતા માતાજી, મિત્રવિંદા, સુમુખી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃપાલય પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. જલ્પા જોશી માતાજી, હરે કૃષ્ણ. અર્ચના માતાજી, ભૂમિકા માતાજી, દીપલ માતાજી, હેમા માતાજી, વેલકમ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. હું આપ સૌનું સ્વાગત કરું છું. વિક્રમ પંડ્યા પ્રભુજી, વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હિરણમય માતાજી, દીપલ માતાજી, વેલકમ. સોહિની માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. શરૂઆત કરશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે બધા સાથે મળીને પ્રેમપૂર્વક મંગલાચરણની પ્રાર્થનાઓ આપણે અર્પણ કરીશું. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. ઓમ અજ્ઞાન તિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણા ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવે પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी
પાશ્ચાત્ય દેશ તારીને. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જિગ્નેશ ગોસાઈ પ્રભુ, આફ્ટર લોંગ ટાઈમ, હરી બોલ, વેલકમ. હરે કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ, વેલકમ. દંડવત પ્રણામ. બીના માતાજી, પુષ્પા માતાજી, દીપક પ્રભુ, મીરા માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ, હરે વેલકમ. કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. મયુર પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. પરબત પ્રભુ, કલ્પેશ પરમાર પ્રભુ, જેના વિડીયો ઓન થાય છે બધાના હું નામ લઉં છું. હિરલ રામાનુજ માતાજી, હરે કૃષ્ણ. ઓકે, તો અત્યાર સુધી હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. રુદ્ર લખ્યું છે પણ હું નામ ભૂલી ગયો તમારું. ત્યાં લખ્યું છે રુદ્ર 369. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુ. રાજેન્દ્ર પ્રભુ, વેલકમ વેલકમ. શરૂઆત કરશું આજનો અધ્યાય તરફ આગળ વધીએ. આજે આપણે 16મા અધ્યાયમાં પહોંચી ગયા છે. 16, 17 ને 18 3 અધ્યાય પછી ભગવદ ગીતાનું આ જ્ઞાન યજ્ઞ લેવલ 1 આપણું પૂર્ણ થશે. અત્યાર સુધી આપણે 15 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ. પેલા અધ્યાયની અંદર સૈન્ય નિરીક્ષણ થયું અર્જુન દ્વારા, દુર્યોધન દ્વારા, શંખનાદ થયો. અર્જુને 4 પ્રશ્ન ભગવાનને પૂછ્યા. બીજા અધ્યાયનો મળીને ટોટલ 5 પ્રશ્ન પૂછ્યા. બરાબર. બીજા અધ્યાયમાં ભગવાને બધા પ્રશ્નના જવાબ એક સાથે આપ્યા અને ભગવદ ગીતાની મહત્વની બધી ફિલોસોફી બીજા અધ્યાયમાં એક સાથે પીરસી દીધી. જેથી અધ્યાયનું નામ છે ગીતાનું સાર. ત્રીજા અધ્યાયમાં અર્જુન પૂછે છે કે ભગવાન તમે બધું એક સાથે આપી દીધું તો હું સમજી ના શક્યો, મારે કર્મયોગમાં આગળ વધવું કે જ્ઞાન યોગમાં આગળ વધવું. તો ભગવાને ત્રીજો અધ્યાય કર્મયોગ આપીને અર્જુનને કીધું કે અર્જુન, નિયત કર્તવ્ય કર્મ તો કરવું જ પડશે. કર્તવ્ય કર્યા વગર ચાલશે નહીં. બરાબર. તો અર્જુનને સમજાઈ ગયું બરાબર છે, કર્મ કરવાનું. પણ અર્જુનના પ્રશ્ન પૂછ્યા વગર ભગવાને ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન આપી દીધું. બરાબર. ભગવાને ચોથા અધ્યાયમાં એવું કીધું કે દરેક પ્રકારના જે રસ્તાઓ છે અલ્ટિમેટલી દિવ્ય જ્ઞાનની અંદર પરિણમે છે. તો અર્જુન એવું થયું કે તો ભગવાન જ્ઞાન શ્રેષ્ઠ થઈ ગયું ને. તો હું ફરીથી કન્ફ્યુઝ થયો કે મારે જ્ઞાન માર્ગ ઉપર ચાલવાનું કે કર્મયોગ માર્ગ. બરાબર. મારે ત્યાગનો માર્ગ અપનાવો કે ભક્તિનો માર્ગ અપનાવો. તો 5મા અધ્યાયની શરૂઆતમાં કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ અર્જુન પાછા કન્ફ્યુઝ થાય છે. ભગવાનને પૂછે છે, ભગવાન મને એક કહો ને, તમારા વાક્ય તો મિશ્રિત એવું લાગે છે, મને સમજાતું નથી. જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, નોલેજ કે એક્શન, ભક્તિ માર્ગ કે ત્યાગ માર્ગ, મને સમજાતું નથી. આઈ એમ વેરી કન્ફ્યુઝડ. ભગવાન અર્જુનને કહે છે, અર્જુન કન્ફ્યુઝન જે આમાં છે જ નહીં. તું સમજી નથી શકતો કે જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ જુદા જુદા નથી. એ જ વસ્તુ ભગવાને એને 5મા અધ્યાયમાં સમજાવી કે અર્જુન, એ જ જે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીને જે વ્યક્તિ ત્રીજા અધ્યાયને ફોલો કરે એટલે કે કર્મયોગ, એને કહેવાય કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ, જેને કર્મ સંન્યાસ યોગ તરીકે ઓળખવામાં આવે છે. 5મો અધ્યાય. 5મા અધ્યાય સુધીમાં અર્જુનને બધું કન્ફ્યુઝન ત્યાં ક્લિયર થયું. બરાબર. કે કર્મ કરવાનું છે પણ કેવી રીતના? તો કે બ્રહ્મણા ધાય કર્માણી સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ. બરાબર. એવી રીતના કર્મ કરવાનું જેમાં આસક્તિ ના હોય. તો આ સંસારમાં રહેવા છતાં પણ કર્મના બંધનોમાંથી મુક્તિ મળે. તો ભગવાન એનાલોજી આપે છે. પદ્મપત્ર વિવાંબસા, જેવી રીતના કમળ કાદવમાં ઉગે છે છતાં પણ એના ઉપર પાણી ટકતું નથી. બરાબર. એવી રીતના મારો ભક્ત આ સંસારમાં રહે છે, તમને એવું લાગે બધું કામ કરે છે પણ છતાં એને કોઈ પણ કર્મનું બંધન થતું નથી. અર્જુન આ રીતના કર્મ કરવાનું છે. બરાબર. અર્જુન પેલા પણ યુદ્ધ કરવાના હતા અને પછી ભગવાનની પ્રસન્નતા માટે યુદ્ધ કરે છે. બેમાં ફેર છે. પ્રભુપાદ સમજાવે છે કે અર્જુનનું યુદ્ધ કરવું એ પણ ભક્તિ છે. અર્જુનનું યુદ્ધ કરવું, બીજાના ગળા કાપી નાખવા, પણ કોની પ્રસન્નતા માટે? ભગવાનની. અને ભગવાન જે બોલે છે શું છે? ધર્મ. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણિતમ, ભાગવતમની અંદર કીધું છે કે ભગવાન જે બોલે છે ધર્મ છે. તો ભગવાનની પ્રસન્નતા માટે જે કંઈ કરવામાં આવે એ ભક્તિ છે. તો અર્જુનની ભક્તિ છે. અર્જુન સમજી ગયા એ વસ્તુ કે નહીં મારે આ રીતના કરવાનું છે. 6થા અધ્યાયમાં ભગવાન હજી એક જે કન્ફ્યુઝન હતી કે જંગલમાં જઈને હું તો ભીખ માગીને ખાઈ લઈશ, અર્જુન કહે છે યુદ્ધ નહીં લડો. તો આપણને એમ થાય કે યોગી વધારે સારા હશે ને, તપસ્વીઓ, જ્ઞાનીઓ.
તો ભગવાન છઠ્ઠો અધ્યાય અષ્ટાંગ યોગ, હઠ યોગ, ધ્યાન યોગ, બરાબર ચેપ્ટર આપી અને યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ બધું સમજાવીને છેલ્લા શ્લોકની અંદર ભગવાન કન્ક્લુઝન આપી દીધું. યોગી નામ અપી સર્વેસામ મદ્ગત્ય અંતરાત્મના. અર્જુન, સાચો યોગી તો એ છે કે જેના અંતરાત્મામાં મદ હું છું, જે સતત મારું ચિંતન કરે છે, શ્રદ્ધાવાન, શ્રદ્ધાપૂર્વક ભજતે, મારું ભજન કરે છે, યો મામ એટલે મારું. કૃષ્ણ કહે છે સમયુક્ત તમો મત. આ ખરા અર્થમાં યોગીની વ્યાખ્યા છે. બરાબર. તો 6 અધ્યાય અહીંયા તમારા કર્મયોગના પૂરા થયા. છઠ્ઠા અધ્યાયના અંતે ભગવાને કીધું કે સર્વશ્રેષ્ઠ યોગી છે ભક્તિ યોગી છે. બરાબર. ભગવદ્ ગીતાનો સેન્ટ્રલ જે ફિલોસોફી છે, મૂળ જે સારરૂપ ફિલોસોફી છે, એ ભક્તિ યોગી છે. ભગવાને ત્યાં સમજાવી દીધું. અર્જુનના મનમાં થયું તો ભગવાન તમારી ભક્તિ કરવી હોય તો તમારા વિશે થોડુંક ડીપ નોલેજ જોઈએ ને, તો હું તમારા પ્રત્યે થોડું આકર્ષણ થાય, તમારી ભક્તિ થાય. તો ભગવાન કે કઈ વાંધો નહીં, ચાલ. 7મો અધ્યાય પરમેશ્વરનું જ્ઞાન આપ્યું ભગવાને. એમાં ભગવાન કોણ છે, ભગવાનની શક્તિઓ કઈ છે, ભૂમિરાપો નલો વાયુ, પંચ મહાભૂત, મન બુદ્ધિ અહંકાર, આ બધી મારી શક્તિ છે. અનંત કોટી બ્રહ્માંડો મેં સર્જન કર્યા છે, સૂર્ય છે, સચરાચર. બરાબર. આ પ્રકૃતિ જે છે માયાદેવી છે, મારી અંડરમાં છે, મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. અને હું કોણ છું? ભગવાન કે છે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી ઉપરનું કોઈ શ્રેષ્ઠ તત્વ છે જ નહીં. હું જ છું આદિ અનાદિ. બરાબર. કૃષ્ણ ભગવાન પોતે કે છે હું જ છું પરમ સત્ય, પરમ ઈશ્વર. ભગવાન જે કઈ કહો એ હું છું. તો ભગવાને પોતાનું ઇન્ટ્રોડક્શન, પોતાની શક્તિ 7મા અધ્યાયમાં આપી. 7મા અધ્યાયના અંતે 2 શ્લોક થોડા અઘરા આવ્યા. બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું, અધિભૂત એટલે શું, અધિદેવ એટલે શું, અધિયજ્ઞ એટલે શું, ક્યાં રહે છે, અને મૃત્યુ સમય કેમ યાદ રખાય. આવા 2 પ્રશ્ન, 2 શ્લોકની અંદર આવા 8 પ્રશ્ન અર્જુનને થયા. તો 8મા અધ્યાયમાં અર્જુને 8 પ્રશ્ન પૂછી લીધા. તો આખો 8મો અધ્યાય મૃત્યુનું સાયન્સ ભગવાને સમજાવ્યું કે મરવાનું કેવી રીતના છે, મૃત્યુ સમયે આપણી શું ચેતના હોવી જોઈએ. અને સમજાવીને છેલ્લા શ્લોકમાં ભગવાને પાછું ત્યાં કન્ક્લુઝન આપી દીધું. વેદેશુ યજ્ઞેશુ દાનેશુ તપસ્સુ ચેવ, કે વેદો દ્વારા નહીં, યજ્ઞ દ્વારા નહીં, દાન દ્વારા નહીં, તપ દ્વારા નહીં, મને માત્ર ભક્તિથી પ્રાપ્ત કરી શકાય છે. ભક્તિ યોગી સર્વશ્રેષ્ઠ છે. બરાબર. તો ફરીથી અર્જુનના મનમાં જે પ્રશ્ન હતો તમારા વિશેનું વધારે જ્ઞાન આપો, તો 9મો અધ્યાય ચાલુ થયો, પરમ ગુહ્ય જ્ઞાન, રાજવિદ્યા, રાજગુહ્ય યોગ. એમાં ભગવાને ફરીથી પોતાના વિશેનું, પોતાના જ્ઞાન વિશેનું મહિમા સમજાવ્યું. બરાબર. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમિદમ ઉત્તમમ. બરાબર. ભગવાનની ભક્તિ કેવી રીતના થાય, સતતમ કીર્તયંતો મામ, ભગવાનનું કીર્તન કરવું. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. આ સેન્ટ્રલ ફિલોસોફી છે આખી ભગવદ્ ગીતાની, એ ભગવાને ત્યાં આપી સારરૂપ, પરમ ગુહ્ય જ્ઞાન. અને આ બધું આપી અને પછી અર્જુને કીધું ભગવાન બરાબર છે, પણ મારે તો તમારા વિશે હજી વધારે સાંભળવું છે. મને હજી થોડું ડિટેલમાં કહો ને તમારી શક્તિ વિશે, જેથી હું તમારા પ્રત્યે આકર્ષણ થાય ને તમને હું પ્રેમ કરી શકું. તો ભગવાને 10મો અધ્યાય વિભૂતિ યોગ આપ્યો તરત જ. બરાબર. ભગવાનના અલગ અલગ ઐશ્વર્યો. તો ભગવાને 82 જેટલા અલગ અલગ ઐશ્વર્યો અર્જુનને સમજાવ્યા. અને એમાં પહેલું ઐશ્વર્ય ભગવાને એમ કીધું કે હું જ પરમાત્મા છું. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. હું જ પરમાત્મા છું, તું જાણી લે. કણે કણની અંદર હું બિરાજમાન છું. અને આખે આખું જે જગત છે એ તો મારા એક અંશથી હું ધારણ કરી શકું છું. અર્જુન, મારી આ શક્તિ છે. આ જગતની અંદર જે કંઈ પણ તને શક્તિવાન, સૌંદર્યવાન દેખાય અર્જુન, એ માત્ર મારા કારણે છે. બરાબર. ભગવાન કેટલાય બધા એક્ઝામ્પલ આપે છે. રુદ્રોમાં હું શિવ છું, હું જ યમરાજ છું, હું જ દેવર્ષિ નારદ છું, હું જ હિમાલય છું, હું જ મેરુ પર્વત છું, નદીઓમાં હું જ ગંગા છું. આ બધી વાત થઈ 10મા અધ્યાયમાં. તો અર્જુને બરાબર ભગવાનને કીધું કે ભગવાન આ તો થિયરી થઈ ગઈ, પણ પ્રેક્ટિકલ બતાવી દો ને, જેથી કોઈ શંકા ના કરે. આગળ જતા કેટલાય પાખંડી આવશે, એ એમ કહેશે કે હું નદીઓમાં ગંગા છું, હું પર્વતમાં હિમાલય છું, હું શિવ છું. બરાબર. તો આને કેવી રીતના જવાબ આપશું ભગવાન? તો તમે એક કામ કરો, પ્રેક્ટિકલ બતાવી દો ને. તો ભગવાને 11મા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન બતાવી દીધું અર્જુનને. બરાબર. ભગવાને કીધું રુદ્રોમાં હું શિવ છું, તો ભગવાને શિવજી બતાવી દીધા, ખાજો હું જ છું, મારો વિસ્તાર છે, હું જ બ્રહ્માજી છું. બરાબર. હું જ હિમાલય છું, ગંગા છું, બધું બતાવી દીધું ભગવાન. હું જ મહાકાલ છું, કાલ સ્વરૂપ પણ ત્યાં બતાવ્યું. તો અર્જુને કીધું એક કામ કરો ને ભગવાન, મોટી કન્ફ્યુઝન તો એ પણ છે કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે, લોકો સમજી નથી શકતા. તો એક કામ કરો ને, તમારું ચતુર્ભુજ સ્વરૂપે સાથે સાથે બતાવી દો ને. બરાબર. શંખ ચક્ર ગદા પદ્મ વાળું. તો ભગવાન કે ચલ વાંધો નહીં, શંખ ચક્ર ગદા પદ્મ. ભગવાને ત્યાં ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કરી દીધું અર્જુનની સામે. પણ ભગવાનને ખબર હતી કે અર્જુન, તારું મન આનાથી શાંત નહીં થાય. તારું મન જે શાંત થશે એ તને ગમતું સ્વરૂપ તને બતાવું. એટલે ભગવાન એનું મૂળ સ્વરૂપમાં પ્રગટ થઈ ગયા. વ્રજેન્દ્ર નંદન,
નંદનંદન સ્વરૂપે ત્યાં પ્રગટ થયા. દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ ભગવાન પ્રગટ થયા. અને અર્જુન એ મનુષ્ય સમાન 2 હાથ વાળું સ્વરૂપ જોઈને પ્રસન્ન થયા. અને ભગવાને કીધું કે દેવતાઓ પણ આ સ્વરૂપ જોવા માટે લલાયત છે. શિવજી પણ આ સ્વરૂપ જોવા માટે હંમેશા લલાયત છે. કયું? શ્યામ સુંદર. બરાબર. તો આવી રીતના વિશ્વરૂપ દર્શન ત્યાં પૂરું થયું. અને ભગવાને છેલ્લા શ્લોકમાં એમ કીધું કે અર્જુન ભક્ત્યા ત્વા અનન્યા શક્ય. અર્જુન, માત્ર ભક્તિ દ્વારા મારા મૂળ રૂપમાં દર્શન થાય અને હું પ્રત્યક્ષ દર્શન આપું. અર્જુને કીધું કે ભક્ત્યા તો અનન્ય. તો અનન્ય એટલે કોઈ અલગ અલગ પ્રકારની ભક્તિ હોય ભગવાન? તો સમજાવો ને. તો સાકાર સ્વરૂપે કરવાની કે નિરાકાર? તો અર્જુને 12મા અધ્યાયમાં પ્રશ્ન પૂછી લીધો, ભગવાન સાકાર કે નિરાકાર? ભગવાને કીધું કે સાકાર. નિરાકાર નહીં, સાકાર. બરાબર. અચ્છા, તો સાકારમાં કઈ કઈ પ્રકારની ભક્તિ આવે? તો ભગવાને કીધું અનન્ય ભક્તિ છે, સાધના ભક્તિ છે. બરાબર. હવે ના કરી શકે તો નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ છોડો. એ ના કરી શકે તો જ્ઞાન યોગ, ધ્યાન યોગ. આવી રીતના 6 તબક્કા આપીને ભગવાન એનો પ્રેમ આપણા ઉપર વરસાવ્યો કે ભાઈ આ નહીં તો આ કર, આ નહીં તો આ કર, આ નહીં તો આ કર, આ નહીં તો આ કર. ભગવાને એમ કીધું કે આવા ભક્તો મને પ્રિય છે, તેના ગુણો આપી દીધા આપણને. બરાબર. તો 12મો અધ્યાય ભગવાને ભક્તિ યોગ આપ્યો આપણને. 12મા અધ્યાયમાં ભગવાને છેલ્લે કીધું કે પ્રકૃતિના 3 ગુણો વિશે જે કોઈ જાણી લે. નહીં, 12મા અધ્યાયમાં ભગવાને જે વાત કરી ત્યાં ભક્તિ યોગ પૂરો થઈ ગયો. પણ ભક્તિ આ શરીર સાથે કરવાની છે ને. તો ભગવાને 13મા અધ્યાયથી જ્ઞાન યોગની શરૂઆત કરી. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ ભગવાન બેઝિક આપણા બોડી સ્ટ્રક્ચર શેનું બનેલું છે, આ સૃષ્ટિનું સર્જન કયા કયા 24 તત્વોનું બનેલું છે, આ બધી ચર્ચા કરી. ક્ષેત્રજ્ઞ, પુરુષ કોણ છે, પ્રકૃતિ એટલે શું છે, જ્ઞાન એટલે શું છે, જ્ઞેય એટલે શું છે. આવા 6 પ્રશ્નથી અધ્યાયની શરૂઆત કરી અને આખો અધ્યાય ભગવાન આપ્યું. અધ્યાયના અંતે ભગવાન એમ કીધું કે જે કોઈ વ્યક્તિ જીવ પ્રકૃતિના 3 ગુણો આના વિશે જાણી લે એ પરમધામને પામે. તો અર્જુન કે તો પ્રકૃતિના 3 ગુણો કયા? એના વિશે ડિટેલમાં આપો. તો ભગવાને 14મો અધ્યાય આપ્યું. પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. ભગવાન એના લક્ષણો આપ્યા અને લક્ષણોમાં કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો એની ગતિ શું થાય. બરાબર. ભગવાને આપી દીધું. 14મો અધ્યાય. હવે 14મા અધ્યાયમાં ભગવાને વાત કરી કે ભાઈ કોઈ સત્વગુણમાં હોય તો ઉપર જાય, રજોગુણમાં હોય તો આઈના રહીએ, તમોગુણમાં તો નીચે જાય. અચ્છા, તો આઈના નીચે રહીએ તો કેવી રીતના એ કહેવાય કે એનો વંશ વારસો ફેલાય? તો આ ભૌતિક જગત વિશે ભગવાને 15મા અધ્યાયમાં શરૂઆતમાં ઊંધા વળના વૃક્ષથી ભગવાને એનાલોજી સમજાવી કે આપણે સતત સકામ કર્મના કારણે એક પછી એક યોનિમાં આપણું વૃક્ષને મોટું કરતા જઈએ છીએ, જે આપણે 15મા અધ્યાયમાં ગઈકાલે ભણ્યા. 15મા અધ્યાયમાં ભગવાને પોતાનું ધામ, પોતાની શક્તિ એના વિશે ચર્ચા કરીને સંપૂર્ણ વૈદિક સાહિત્યનો ગુહ્ય ભાગ ભગવાને બધાની સામે પ્રગટ કર્યો. બરાબર. કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. હવે છતાં પણ જો આ કહેવાય કે માનતા નથી શાસ્ત્રની અંદર, તો એમાં કેવા ગુણો હોય છે અને જે માને છે એમાં કયા ગુણો હોય છે, એ આજે આપણે 16મા અધ્યાયમાં દેવી આસુરી ગુણ નામના અધ્યાયમાં આજે ચર્ચા કરશું. તો આવી રીતના અત્યાર સુધી ભગવાને આપણી સાથે 15 અધ્યાયની ચર્ચા કરી છે. ક્રમ અનુસાર અર્જુનના પ્રશ્ન ભગવાને ક્રમ અનુસાર ફિલોસોફી આપી અને આજે 16મા અધ્યાય તરફ આપણે આગળ વધીએ છીએ. 16મો અધ્યાય દેવી આસુરી પ્રકૃતિ. બહુ ઈઝી અધ્યાય છે અને અદ્ભુત વર્ણન છે. એકચ્યુઅલી પ્રભુપાદે જે આનો ભાવાર્થ આપ્યો છે, તમે લોકો આ અધ્યાય પૂરો કરીને જરૂરથી તમે લોકો ભાવાર્થ વાંચજો. કારણ કે એક એક વસ્તુના ડિટેલમાં પ્રભુપાદે આપ્યું છે. જેટલા પણ દૈવી ગુણો છે, જેટલા પણ આસુરી ગુણો આપ્યા છે આ અધ્યાયની અંદર, પ્રભુપાદે બધાનું તમને મને સમજાઈ જાય એવી સરળ ભાષામાં એનો ભાવાર્થ આપ્યો છે. જરૂરથી વાંચજો. કારણ કે આ અધ્યાય છે એ આત્મનિરીક્ષણના અધ્યાય છે. આ બધા પ્રેક્ટિકલ ચેપ્ટર છે. જેવું 14મો અધ્યાય પ્રેક્ટિકલ હતો ને, એવો જ આ પ્રેક્ટિકલ છે. 14મો અધ્યાયથી આપણને ખબર પડે કે હું કયા ગુણમાં કામ કરું છું. જો અત્યારે માણસો બહુ સેન્સિટિવ થઈ ગયા, આપણે બધા. એટલે આપણને કોઈ સલાહ નહીં દેવા આવે, બહારથી કોઈ સલાહ દેવા આવશે નહીં. કારણ કે આપણે સહન નથી કરી શકતા. આજકાલ લોકો દારૂ પીતા હોય, સ્મોકિંગ કરતા હોય, તોય બાજુમાં આવીને કોઈ રોકતું નથી કે ભાઈ આ ખોટું છે, સ્મોકિંગ ના કરાય, તમાકુ ના ખવાય. કોઈ કહેતું નથી. બરાબર. કારણ કે કહેતો ખોટું લાગી જશે, અથવા તો કહી દે ભાઈ તું તારું કામ કર ને ભાઈ. માણસો બિલકુલ પોતાનું હિત કોઈ ઈચ્છતું હોય, હિતેચ્છુ હોય, એનું પણ અપમાન કરવામાં બિલકુલ. આપણે જોયું છે ને, શ્રીમદ ભાગવતની અંદર આવે, મહાભારતની અંદર પ્રસંગ આવે. દુર્યોધન, તમને ખબર છે કે એકદમ કહેવાય કે અધમ પાપી, અને ધૃતરાષ્ટ્ર એના જેવા એના પાપને પ્રોત્સાહન આપવા વાળા. તો વિદુરજી એની પાસે જાય છે. બરાબર.
વિદુરજી ધૃતરાષ્ટ્રને સમજાવે છે કે હવે આ બધી આસક્તિ છોડી દો અને જે કૃષ્ણનો ભક્ત નો હોય ને એવા પુત્રનો સાથ આપીને તમે તમારું પતનને નોતરો છો. બરાબર, તમે જલ્દીથી આની સાથેનો છેડો ફાડી નાખો અને ભગવાન કૃષ્ણની ભક્તિમાં લાગી જાઓ. વિદુરજી કહે છે. અને જ્યારે આ દુર્યોધન સાંભળે છે તો વિદુરજી, વિચાર કરો, મહાન સંત છે વિદુરજી. જેટલા પણ પૂજનીય સંતો છે ભારત વર્ષની અંદર, બધાના પૂજનીય સંત વિદુરજી છે. બરાબર, તો વિદુરજીનું હળાહળ અપમાન કરે છે દુર્યોધન. કારણ કે સહન નથી થતું ને. કોઈ સાચું કહે તો સહન થાય નહીં. એમ આજે આપણને કોઈ સાચું કહે તો આપણાથી સહન થતું નથી. આપણે તરત કહીએ તું તારું કામ કરને ભાઈ, બરાબર, અમે સારા જ છીએ જેવા છીએ એવા. તો આપણને આજે કોઈ સલાહ નહીં આપવા આવે, તમને ને મને સલાહ નહીં આપવા આવે તો આપણે કેવી રીતના આપણને ખબર પડશે કે આપણું કર્મ છે એ કેવી રીતના આપણે કરી રહ્યા છીએ. સતોગુણમાં છે, રજોગુણમાં છે, તમોગુણમાં છે, કોણ કહેશે? એટલે ભગવાન સ્વયં કહેશે. ભગવદ્ ગીતા એટલા માટે બહુ જરૂરી છે. આજે લોકોને ભગવદ્ ગીતા વાંચવા માટે સમય નથી. અમે ગઈકાલે રાત્રે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં ગયા હતા, ઘણા બધા લોકોને મળ્યા. લોકોને એક જ જવાબ છે, અમારી પાસે ટાઈમ નથી. જેટલાને પણ મળીએ, અમારી જવાબદારીઓ બહુ છે, અમારી પાસે સમય નથી. એને એવું લાગતું હશે કે અમે બિલકુલ ફ્રી છીએ, કે અમારે આનું જ કામ હશે બુક ડિસ્ટ્રીબ્યુશન કરવાનું. એને એવું લાગતું હશે લોકોને. બરાબર, તો સમજી નથી શકતા કે અમારી પાસે ટાઈમ નથી. આને મૂઢા તરીકે સળખાવ્યું છે શાસ્ત્રમાં. ગધેડો આખી જિંદગી કામ કરશે, જિંદગી કામ કરશે, મરી જશે. છેલ્લે ખબર જ નહીં પડે મનુષ્ય જીવનનું અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું. બરાબર, ખબર જ નહીં પડે. જો બીજા બધા ધર્મના લોકો છે, બરાબર, મુસ્લિમો હોય તો એનો કુરાન વાંચે છે. મદ્રેસામાંથી જે લોકોને ટ્રેન કરવામાં આવે છે, ભણાવવામાં આવે છે, નાનું બાળક હોય ને ત્યારથી જ એને બધી ખબર પડે. બરાબર, આપણને, આપણા છોકરાને પૂછો ને ભગવદ્ ગીતામાં શ્લોક કેટલા છે, ખબર જ નથી. આમ કાલ ગયા હતા, તમે ટેસ્ટ લેતા હતા ઘણા બધા કે તમારી પાસે છે ભગવદ્ ગીતા, વાંચી છે, કોઈ દિવસ ખોલી છે? ના, કોઈ દી નથી ખોલી. મંદિરમાં રાખી છે, પૂજા કરીએ છીએ, બસ. એ કે બહુ પવિત્ર ગ્રંથ છે ને, પાપ લાગે. એ કે આને ખોલાય નહીં. બે ચાર જણે તમને એવું કીધું કે આ ન ખોલાય, કે બહુ પાપ લાગે. બરાબર, આટલું આમાં પછી તો આપણે, એટલે હું વારંવાર કહું, આપણે હિન્દુ નથી, આપણે મીંડું છીએ હિન્દુના નામે. આપણે આપણા ભગવદ્ ગીતાના ગ્રંથો ખોલતા નથી. કોણ આપણને કહેશે કે આપણામાં દેવી ગુણ છે કે આસુરી ગુણ છે? સલાહ કોણ આપવા આવશે? દીકરો અમુક ઉંમરથી મોટો થઈ જાય ને પછી બાપ પણ સલાહ આપતા બીવે. અત્યારે એવો ટ્રેન્ડ છે. અત્યારે એ જે મુજબ પરિસ્થિતિ છે, તમને લોકોને ખ્યાલ હશે. અમુક ઉંમરથી મોટો દીકરો થઈ જાય ને પછી બાપને બીક લાગે સલાહ દેતા. કારણ કે અત્યારે સહન શક્તિ નામે જીરો છે. સહન જરાય ન થાય. જો થોડા કપરા શબ્દોમાં કહી દીધું, લટકી જાય, સુસાઇડ કરી લે છે નાના નાના છોકરાઓ. અત્યારે બહુ જ ધ્યાન રાખવું પડે. તો કોણ સલાહ આપશે કે આપણે દેવી ગુણમાં છે કે આસુરી ગુણમાં છીએ? ભગવાન સ્વયં સલાહ આપે છે. બરાબર, શરૂઆતના 1 થી 3 શ્લોક છે, બહુ જ મહત્વના છે. ભગવાન કહે છે, શરૂઆત ભગવાનથી થાય છે. શ્રી ભગવાન ઉવાચ. કારણ કે ગઈકાલે 15મો અધ્યાયમાં ભગવાને કીધું કે આ ઊંધા વૃક્ષની ડાળીઓ ઉપર પણ જાય છે અને ઊંધા વૃક્ષની ડાળી નીચે પણ જાય છે. બરાબર ને? આપણે વડનું એક્ઝામ્પલ લીધું હતું, યાદ તો છે ને તમને બધાને ગઈકાલનો અધ્યાય? બરાબર, એટલે મેં તમને આજે આગળના બધા અધ્યાય થોડા થોડા કે યાદ દેવડાવ્યા કે પાછા થોડા કનેક્ટ તમે થઈ જાઓ એટલા માટે. તો જે વૃક્ષની ડાળી ઉપર જાય છે તો એમાં કેવા ગુણ હોય, તો ભગવાન એની વાત કરે છે. જે વૃક્ષની ડાળી નીચે, એટલે કે નીચલી યોની પ્રાપ્ત થાય છે લોકોને, એમાં કેવા ગુણ હોય, તો આના પછી આવશે. તો જેનામાં દેવી ગુણો હોય ધીમે ધીમે ઉપરની તરફ ગતિ કરશે. એટલે ભગવાન કે છે, ભરત પુત્ર, પહેલો જે ગુણ છે કયું છે? અભયમ. ભગવાનના ભક્તની અંદર અભયમ નામનો ગુણ આવે, નિર્ભયતા. કારણ કે સંપૂર્ણ આધાર ભગવાન ઉપર હોય તો જ અભયમ આવે ને, બાકી અભયમ આવે નહીં. ભગવાન ઉપરનો વિશ્વાસ હોય ને, જેમ ભગવાન ઉપર તમને વિશ્વાસ વધશે ને એમ તમારા જીવનમાં નિર્ભયતા આવશે. બરાબર, આધાર સંપૂર્ણ. એટલે તો પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, વાંચજો, કે વ્યક્તિએ સંન્યાસ ત્યારે લેવો જોઈએ કે જ્યારે 100% ડિપેન્ડ હોય કૃષ્ણ ઉપર. સંન્યાસ લીધા પછી જો વ્યક્તિ એવું વિચારે કે મારું શું, બરાબર, મારા ગઢપણમાં મારું શું થશે, મારું કોણ ધ્યાન રાખશે, તો એ વ્યક્તિએ સંન્યાસ વિશે વિચારવું ના જોઈએ. સંન્યાસ ત્યારે લેવાય કે કદાચ જંગલમાં એકલા પણ જતા હોય ને તો પણ એ વિચાર આવવો જોઈએ કે મારી પહેલા મારા કૃષ્ણ ત્યાં હાજર છે, મારી પહેલા મારા કૃષ્ણ ત્યાં હાજર છે. આટલો વિશ્વાસ હોવો જોઈએ. અભયચરણ નામની એક સિરિયલ છે, તમે લોકો લખી લેજો. બરાબર, પ્રભુપાદનું જીવન ચરિત્ર જો વાંચો તો બેસ્ટ. શીલ પ્રભુપાદજીનું જીવન ચરિત્ર છે. શીલ પ્રભુપાદ લીલામૃત કરીને 2 મોટા દરદાર પુસ્તકો છે. વાંચો તો તમને ખ્યાલ આવશે કે કેવા સંત હતા. અમસ્તા કઈ આ લોકોએ વિશ્વગુરુની ઉપાધિ એમ જ નથી આપી.
હમણાં તમને ખબર છે ને, અત્યારે પ્રયાગરાજની અંદર આપણે મહાકુંભ ચાલી રહ્યો છે અને ભારતભરના મહાન સંતો, મહામંડલેશ્વરો, બરાબર, બધા અલગ અલગ અખાડાના મહામંડલેશ્વરો ત્યાં ભેગા થયા અને ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય ઇસ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ ભક્તિદાન સ્વામી શિલ પ્રભુપાદને વિશ્વગુરુની ઉપાધિ આપવામાં આવી. એમ જ નથી આપી ઉપાધિ, બરાબર, એના માટે પ્રભુપાદે પોતાનું લોહી રેડ્યું છે. એના માટે પ્રભુપાદ એના શિષ્યો, બરાબર, એમના જે શિષ્યો છે એમને પોતાનું લોહી રેડ્યું છે. એમને વિશ્વગુરુની ઉપાધિ નથી, ખૂબ એના માટેની મહેનત છે, બરાબર. અભયમ ક્યારે આવે? મેં તમને આની પહેલા પણ વાત કરી હતી ને કે આપણા ભક્તો રશિયામાં ગયા પ્રચાર કરવા માટે. એક વખત આપણા ભક્તો, તમને ખ્યાલ છે, પ્રભુપાદે બહુ શરૂઆતમાં આપણા ભક્તોને, ઇસ્કોનના ભક્તોને મોકલ્યા પાકિસ્તાનમાં પ્રચાર કરવા માટે. સમય પાકિસ્તાનમાં આપણા કોઈ મંદિર નહોતા અને એ સમયે પાકિસ્તાનમાં પ્રચાર કરવા ગયા. ભક્તો કીર્તન કરતા હતા અને અમુક મુસ્લિમો આવ્યા. મુસ્લિમોએ કીધું, ભાઈ કીર્તન બીર્તન બધું બંધ કરી દેજો, બરાબર, નહીં તો તમારી ખેર નથી. ભક્તો તો પોતાનું કીર્તન ધીમે ધીમે ચાલુ રાખતા હતા. એમાં એક ભાઈ આવ્યો ગન લઈને સીધો, બરાબર, કે તમે કીર્તન બંધ કરી દો. સીધું આ કનપટ્ટી ઉપર બંદૂક રાખી દીધી. આપણા ભક્ત શીલ પ્રભુપાદજીના ડિસાઇપલ, બરાબર, અને બસ પછી પ્રભુપાદના ડિસાઇપલ તો હાથ જોડી અને પ્રભુપાદને પ્રાર્થના કરતા હતા, નરસિંહદેવને પ્રાર્થના કરતા હતા. અને થોડી વાર પછી આંખ ખોલીને જોયું તો આજુબાજુ કોઈ નહોતું. ભક્તોને કોઈ ડર નથી, ભક્તોને પ્રસન્નતા છે. ભગવાન કૃષ્ણના પ્રચાર અર્થે તો કદાચ મારો જીવ પણ આપવાનું થાય તો, બરાબર, આનાથી મોટું કોઈ સૌભાગ્ય નથી. ભક્તોને હંમેશા પ્રસન્નતા હોય છે. અભયમ ત્યારે આવે, અભયમ ત્યારે આવે જ્યારે ભગવાન ઉપર સંપૂર્ણ વિશ્વાસ આવે. ટોપ મોસ્ટ ગુણ છે, ટોપ મોસ્ટ અભયમ. આપણે બધા ભયથી ગ્રસિત છીએ, છે ને, સવારથી લઈને રાત સુધી. આપણને આર્થિક ભય છે, શારીરિક ભય છે, માનસિક ભય છે, આપણને આપણા સંબંધોનો ભય છે. આજકાલ તો ખબર છે ને, લોયલ્ટી બહુ મહત્વની વસ્તુ છે અત્યારના, ખાસ તો રિલેશનશિપની અંદર. એ ભય હંમેશા રહે છે, કારણ કે હવે લોયલ્ટી એટલી વફાદારી જે જૂના સંબંધોમાં હતી એવી અત્યારે છે નહીં. તો એનો પણ હંમેશા અત્યારે ભય રહે છે. સતત ભય છે આપણને બધાને, પણ ભગવાનના ભક્તોને કોઈ ભય નથી. એને ખબર છે કે ભાઈ પ્રકૃતિના 3 ગુણો કાર્ય કરે છે, બરાબર. અહંકાર વિમૂઢ આત્મા કરતા હમિતિ મન્યતે, બરાબર. અહંકારથી વિમૂઢ થયેલો આત્મા હોય એ એવું માને કે હું કરતા છું. બાકી ભગવાનના ભક્તને ખબર છે કે હું કરતા નથી, પરમ કરતા છે કૃષ્ણ છે. તો એની જે ઈચ્છા હશે એ થશે. એટલે ભગવાનના ભક્તો જીવનમાં ગમે એવી કપરી પરિસ્થિતિમાં પણ વિચલિત થતા નથી, બરાબર. એ હજારો વર્ષ પહેલા, લાખો વર્ષ પહેલા પ્રહલાદ મહારાજ હોય તો પણ ભલે, કે પછી હમણાં 500 વર્ષ પહેલા નરસિંહ મહેતા, મીરાબાઈ હોય તો પણ ભલે, કે પછી હમણાં 100 વર્ષ પહેલા આપણા આચાર્ય શીલ પ્રભુપાદજી હોય તો પણ ભલે. જીવનમાં ખૂબ મુશ્કેલીઓ આવી છે, ખૂબ મુશ્કેલીઓ આવી છે. મારા ગુરુ મહારાજે શરૂઆતમાં માયાપુરની અંદર, હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ માયાપુરની અંદર, હવે સમય આખો મુસ્લિમ એરિયા પશ્ચિમ બંગાળનો, બરાબર. અને પ્રભુપાદનો ઓર્ડર હતો કે ભાઈ તમે જાઓ માયાપુરમાં, મને તમે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુની જે જન્મભૂમિ છે, બરાબર, એને ડેવલપ કરો. તો મારા ગુરુ મહારાજ ત્યાં ગયા, ફોરેન બોડી મારા ગુરુ મહારાજનું, બરાબર. ત્યાં ગયા, પોતે જાતે ખેતી કરતા, બરાબર. એની સાથે 2-4 જે એમના હતા સહયોગીઓ મળીને ખેતી કરતા, ને જે કઈ એમાં ઉગે એ જ ખાવાનું, બહારથી કઈ લેવાની, કારણ કે પૈસા હતા નહીં, બરાબર. જે કઈ થોડી ઘણી જમીન પ્રભુપાદે આપી હતી એમાં ખેતી કરે ને એ જે કઈ ઉગે એમાંથી જ ખાવાનું નેચરલી. તો એટલા બધા એટેક થયા મંદિર ઉપર મુસ્લિમોના, વારંવાર એટેક થયા છે. આપણું માયાપુરનું મંદિર એમનામ અત્યારે જે ઊભું છે અડીખમ આટલું મોટું, એમનેમ નથી ઊભું. કેટલા બધા લોકો, વારંવાર પેટ્રોલ બોમ્બના એટેક થયા છે ત્યાં. તો પણ આજે આપણા ભક્તો ત્યાં છે, અડીખમ છે. અભયમ, કારણ કે સંપૂર્ણ વિશ્વાસ કોના ઉપર છે? કૃષ્ણ ઉપર છે. એમનેમ નથી આવતું ને, ભક્તિ કરવાથી આવે છે, ચેન્ટિંગ કરવાથી આવે છે, ભગવાનમાં વિશ્વાસ રાખવાથી આવે છે. નિર્ભયતા, બીજું આત્મશુદ્ધિ. હવે આ અલગ અલગ ગુણોની આ વાત થશે તો એક એક ગુણની પ્રેક્ટિસ કરવાની, કે આજે હું નિર્ભયતાની પ્રેક્ટિસ કરીશ, આવતીકાલે હું આત્મશુદ્ધિની પ્રેક્ટિસ કરીશ. ના, આ એક એકની પ્રેક્ટિસ કરવાની જરૂર નથી. જ્યારે તમે ભક્તિ કરો છો, જ્યારે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો છો ખૂબ ધ્યાનપૂર્વક, તો આ એક પછી એક ગુણ, દેવી ગુણો છે, આપોઆપ પ્રગટ થાય છે. ભગવાનના ભક્તમાં બધા દેવી ગુણો પ્રગટ થઈ જાય છે ધીમે ધીમે ધીમે. તો બીજો ગુણ છે આત્મશુદ્ધિ, સત્વ સંશુદ્ધિ. આત્મશુદ્ધિ એટલે ચેતનાની શુદ્ધિ. કેવી રીતના થાય? બજારમાં કોઈ પાવડર મળે છે, બરાબર, કે નીરમાં પાવડર લઈ આવો અને થોડુંક ઘસીને સાફ કરી નાખો તો ચેતનાની શુદ્ધિ થઈ જશે?
આત્માની શુદ્ધિ થઈ જશે? ના. આત્માની શુદ્ધિ ત્યારે થશે જ્યારે આધ્યાત્મિક જ્ઞાનનો વિકાસ થશે. આત્માની શુદ્ધિ ત્યારે થશે જ્યારે નીતિ નિયમોનું આપણે પાલન કરશું, ભગવાનને આપણે ભોગ લગાડશું, આપણે પ્રસાદ સિવાય કઈ લઈશું નહીં, આપણે રોજ જપ કરશું. આ જેમ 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 કરશું ત્યારે પવિત્રીકરણ થશે, ત્યારે શુદ્ધિ થશે, ચેતનાની શુદ્ધિ થશે. અને એકવાર ચેતનાની શુદ્ધિ થશે ને, ઇઝ ગ્રેસ નામનિષ્ઠા પ્રભુ સમજાવે છે કે પ્યુરિટી ઇઝ ફોર્સ, તાકાત છે. પવિત્રતા જે છે ને તાકાત છે. તમારું આચરણ બરાબર એ તમારી શક્તિ છે. એટલે તો પ્રભુપાદે જયારે રશિયામાં પેલા ભક્તોને મોકલ્યા બરાબર, તો પ્રભુપાદે કીધું તમારે કાંઈ નથી કરવાનું બરાબર. પ્રભુપાદના ભક્તો એમના ડિસાઇપલ અમેરિકન હતા શરૂઆતમાં, તો એ લોકોને રશિયા મોકલ્યા. તો એમને કીધું કે અમને તો રશિયન આવડતી નથી, અમે કેવી રીતના ત્યાં જઈને પ્રચાર કરશું? પ્રભુપાદ કે ચિંતા કરવાની જરૂર નથી. તમારી જે આત્મશુદ્ધિ છે ને, તમારી સત્વ સંશુદ્ધિ નામનો ગુણ બરાબર, એના કારણે તમારું જે આચરણ જે થઈ રહ્યું છે ને, બસ આના કારણે લોકો એટ્રેક્ટ થઈ જશે. તમારે લેંગ્વેજની અત્યારે ચિંતા કરવાની જરૂર નથી. તમે ત્યાં જાઓ, અહીંયા જે કરો છો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો છો, એ જ વસ્તુ ત્યાં તમે રશિયામાં જાઓ ને વસ્તુ કરો. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, ભગવાનની મંગલા આરતી કરો, ભગવાનને ભોગ લગાડો, ભોગ લગાડ્યા સિવાય જમતા નહીં. આ બધું કરો, જ્યાં કરો છો એ જ. બસ આટલું કરવાથી લોકો આકર્ષિત થઈ જશે. અને થયું આત્મશુદ્ધિ, કારણ કે પ્યુરિટી ઇઝ ફોર્સ બરાબર. તો આવા લોકોની સાથે જયારે સંગ મળે, આવા ભગવાનના ભક્તો હોય કે જેનામાં આત્મશુદ્ધિ નામનો ગુણ હોય, સત્વ સંશુદ્ધિ નામનો ગુણ હોય, આવા ભક્તો પારસમણી સમાન છે. પારસમણી સમાન છે. જો તમે એની બાજુમાં રહો થોડો દિવસ, તમને પણ આ ગુણ પ્રાપ્ત થાય. અને આના માટેનું સૌથી મહત્વનું માધ્યમ છે યાત્રા. એટલા માટે ઇઝ ગ્રેસ નામનિષ્ઠા પ્રભુ વારંવાર યાત્રાનું આયોજન કરી રહ્યા છે. હમણાં જ 2 દિવસ પછી અમે લોકો વૃંદાવન જઈ રહ્યા છીએ. વૃંદાવન આની પહેલા ઘણી વખત ગયા છે, એવું નથી. શું કામ વારંવાર જઈએ છીએ? કારણ કે યાત્રામાં જવાનો સૌથી મોટો હેતુ શું છે? ભક્તોનો સંગ મળે, સૌથી મોટો. ભગવાનના દર્શન તો ઓનલાઈન ચાલુ કરીએ તો મળી જશે અત્યારે બરાબર. શ્યામ સુંદર ઓનલાઈન દર્શન આપશે આપણને બરાબર. અને એમને અમે એકલા ટિકિટ કઢાવીને જાવ તો આખું વૃંદાવન ફરીને આવો. પણ છતાં પણ ધામ એ રીતના ક્યારે પ્રગટ થતું નથી. ધામ થાય છે ભગવાનના શુદ્ધ ભક્તોના શ્રી મુખેથી પ્રગટ થાય છે. એટલે યાત્રામાં જવું બહુ જરૂરી છે બરાબર. તમે લોકો વૃંદાવન જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ તો વૃંદાવન આવી રહ્યા છો, પણ જેને હજી યાત્રાનો લાભ નથી લીધો એ લોકો દ્વારકા વાળી યાત્રામાં જરૂરથી તમે લોકો રજીસ્ટ્રેશન કરાવી દો બરાબર. બહુ જૂજ આપણી પાસે સીટ બાકી છે. તમે લોકો આવો. ભગવાનના શુદ્ધ ભક્ત ઇઝ ગ્રેસ નામનિષ્ઠા પ્રભુ, શ્રીધર પ્રભુ, ઘણા બીજા સંતો બરાબર, ઘણા બધા એવા ભક્તો પણ મળશે કે જેની સાધના એટલી સારી હોય કે ઇવન એની બાજુમાં બેસીને જપ કરવાથી આપણી જપની ક્વોલિટી સુધરી જાય. એનું આચરણ જોવાથી આપણા જીવનમાં પરિવર્તન આવી જાય. આ બહુ જરૂરી છે. ના કરાવ્યું હોય તો કરજો. કારણ કે આ બધા દૈવી ગુણો જે છે ને એ ત્યારે પ્રગટ થશે કે જ્યારે આપણે સાધુ સંગ આના માટે બહુ જ જરૂરી છે બરાબર. સાધના, સેવા આ બહુ જ મહત્વની વસ્તુ છે. આત્મશુદ્ધિ. ત્રીજું આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન. ત્રીજું આ દૈવી ગુણ છે. તમે લોકો રોજ આવો છો ને ભગવદ ગીતા ભાગવતમના ક્લાસમાં, તમે લોકો નોટ બનાવો છો, આ દૈવી ગુણ છે. આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન. ચોથું દાન. પ્રભુપાદ લખે છે બધાને એક સરખું દાન કરવાનું નહીં. 4 આશ્રમ છે: બ્રહ્મચારી આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસ આશ્રમ. દાન કરવાની જવાબદારી, ફરજ ગૃહસ્થાશ્રમમાં જે છે ને, આપણે બધાએ દાન કરવાની ફરજ છે. આપણા ઉપર બ્રહ્મચારી આશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસ આશ્રમ છે બરાબર. એ બધાને પોષણ કરવાની આપણી જવાબદારી છે. એટલા માટે દાન કરવું બહુ જરૂરી છે. બહુ જરૂરી છે. જો બીજા બધા લોકો, હું કહું કે મુસ્લિમ ધર્મના લોકો છે, પોતાની ઇન્કમમાંથી મિનિમમ 10% ભાગ એ લોકો જુદો કાઢે છે. તમને લોકોને ખ્યાલ જ હશે. પછી જયારે રમજાન મહિનો આવે ત્યારે એ લોકો એની ખેરાત બરાબર, એના જે અમુક હોય એને આપતા હોય છે, અથવા મસ્જિદમાં એમાં ડોનેશન આપતા હોય છે. આપણે લોકો, આપણા બાપદાદામાં આ ટ્રેન્ડ હતો. આપણા બાપદાદા જયારે ખેતીવાડી ને એવું બધું કરતા, તો આખું એક કહેવાય કે 5 વીઘાનું ખેતર હોય, તેમાં 2-4 સેઢા ગાયો માટે રાખ્યા હોય, 2-4 સેઢા પક્ષીઓ માટેની ચણ બાજરી માટે હોય, મકાઈ માટે હોય, બધા માટે હોય. ગાયને રોટલી બરાબર. સાધુ સંતો બાવાજી હોય એને રામ રોટીનું ચલણ હતું. તમને ખબર છે ને? પેલા રામ રોટી તમને લોકોને ખ્યાલ છે? રામ રોટીનું પેલા ચલણ હતું બરાબર. જે ગોસ્વામી પરિવાર હોય, જે ભગવાનની સેવા કરતા હોય, રામચંદ્રની સેવા કરતા હોય,
તો એને કાચું સીધું, રામ રોટી, સાધુ સંતો ગમે ત્યારે આવીને જમી શકતા હતા પેલાના સમયમાં. સાધુ સંતો ગમે ત્યારે જમવા સમયે કોઈ પણની ઘરે આવી અને એ ત્યાં પ્રસાદ લઈ શકતા હતા. આ ટ્રેન્ડ હતો આજથી 50 વર્ષ પહેલા, 30 વર્ષ પહેલા જુઓ તમે તમારા બાપ દાદાથી, આ ટ્રેન્ડ હતો. આજે નીકળી ગયો, કારણ કે આપણા બાપ દાદાને ખબર હતી કે ઇન્કમનો અમુક ભાગ આપણે ડોનેટ કરવો જોઈએ ભગવાનની પ્રસન્નતા અર્થે, સાધુ વૈષ્ણવોની પ્રસન્નતા અર્થે. આજે આપણે કરતા નથી. કરવું જોઈએ દાન, આપણી ફરજ છે. કેવી રીતના કરવું, ક્યાં કરવું, એની ડિટેલ આપણે આવતીકાલે ચર્ચા કરવાના છીએ. પણ દાન કરવું જોઈએ. દાન જો તન, મન અને ધન, આ 3 થી દાન કરવાનું શાસ્ત્રમાં લખ્યું છે. એની શરૂઆત ધનથી થશે. શરૂઆત ધનથી થશે. ધનથી થશે ને ત્યારે તનથી થશે, ને તનથી થશે તો છેલ્લે મનથી થશે. મનથી દાન બહુ અઘરું છે. મનનું દાન સૌથી અઘરું છે. તનનું દાન અઘરું છે, પણ ધનનું દાન સરળ છે. શરૂઆત કરી દો. ધન પ્રત્યેની આસક્તિ થોડી થોડી તૂટશે આપણી, નહીતર છેલ્લે આપણને લે ડૂબશે. આ જ વસ્તુ, ધનની આસક્તિ, ભૌતિક વિષયોની આસક્તિ તન મને લઈને ડૂબવાની છે. બરાબર? તો દાન કરવાની હેબિટ આપણે થોડી થોડી પાડવી જોઈએ. આત્મસંયમ, ઇન્દ્રિય ઉપરનો કંટ્રોલ હોવો જોઈએ. મહત્વનું ખાસ તો જાતીય જીવન, જે લોકો આપણે ગૃહસ્થાશ્રમમાં છીએ, આપણા આચાર્ય પ્રભુપાદ સમજાવે છે તાત્પર્યમાં કે એમાં આત્મસંયમ હોવો જોઈએ. એવું નહીં કે લગ્ન થયા તો આપણે એમાં જ ડૂબેલા રહીએ જાતીય જીવનમાં. નહીં, ઇન્દ્રિય ઉપર કંટ્રોલ હોવો જોઈએ. જેટલી ઇન્દ્રિયોને વધારે તમે એમાં ડૂબાડશો એટલું આત્મ સાક્ષાત્કાર અઘરો થશે આપણા માટે. તો એના અમુક નિયમો છે, એનું પાલન કરી અને આગળ વધવું જોઈએ. ગૃહસ્થાશ્રમમાં પણ યજ્ઞ પરાયણતા, યજ્ઞ ગૃહસ્થો માટે યજ્ઞ પરાયણતા પ્રભુપાદ લખે છે. બરાબર? કારણ કે બાકીના 3 આશ્રમ પાસે ધન નથી, ગૃહસ્થો પાસે ધન છે, અને યજ્ઞ કરવા માટે ખૂબ ધનની જરૂર પડે. બરાબર? હવે આમ જોવા જઈએ તો પ્રેક્ટિકલી એ જે યજ્ઞ જે છે એ કળિયુગની અંદર પોસિબલ નથી. શું કામ યજ્ઞ નથી કળિયુગની અંદર? જે સ્વાહા સ્વાહા આ વાળો યજ્ઞ કળિયુગમાં પ્રેક્ટિકલી પોસિબલ નથી. કારણ કે શાસ્ત્રની અંદર જે ભલામણ થઈ છે કે યજ્ઞ કરવા માટે ઉત્તમ ચરિત્રનો બ્રાહ્મણ જોઈએ, જે બ્રાહ્મણની પોતાની સાધના એટલી સ્ટ્રોંગ હોય, બ્રહ્મ મુહૂર્તમાં બ્રાહ્મણ 3 વાગે ઉઠતો હોય, પોતાના નામ જપ સાધના હોય, તો એ બ્રાહ્મણ જ્યારે યજ્ઞ કરવા બેસે ને, જ્યારે આહુતિ આપે આપણા વતી, જ્યારે આપણને હાથમાં પાણી લઈને આપણના જે મનોરથો પૂર્ણ કરવા માટે વચન લેવડાવે, તો એ દેવી દેવતાઓને આહવાન કરીને દેવી દેવતાઓ પાસે આપણા મનોરથ પૂરા કરવા માટેની એની પાસે શક્તિ હોવી જોઈએ બ્રાહ્મણની અંદર. ત્યારે યજ્ઞ સિદ્ધ થાય ને. બરાબર? આજકાલ આવા ભૂદેવો મળવા બહુ મુશ્કેલ છે, અને જે એવા ભૂદેવો છે એ કર્મકાંડનું કરતા નથી. તમને લોકોને ખ્યાલ હશે, કર્મકાંડનું જે કરે છે એ ભૂદેવોની સાધના એટલી બહુ રેર હોય છે, જૂજ હોય છે. એવું નથી કહેતો છે જ નહીં, પણ મળવા બહુ મુશ્કેલ છે. બીજું, ચાલો કદાચ એવા સારા ભૂદેવ મળી જાય તો આજે પવિત્ર સમિધ ના મળે. યજ્ઞની અંદર જે હોમવાનું હોય ને, જે આહુતિ આપણે આપીએ છીએ, એમાં ગીર ગાયનું ચોખ્ખું ઘી જોઈએ. બરાબર? એની અંદર અલગ અલગ પ્રકારના ઔષધિયુક્ત લાકડા જે જોઈએ એ મળવા આજે બહુ મુશ્કેલ છે. બરાબર? એના સિવાય આપણે જ્યાં જગ્યાએ યજ્ઞ થાય એ યજ્ઞ એકદમ પવિત્ર જગ્યા ઉપર યજ્ઞ હોય. આપણે ઘરમાં યજ્ઞ કરાવતા હોય તો ઘરની નીચે તો ભૂગર્ભ ગટરો આપણે નીકળે છે, આપણા સંડાસના બધા ભૂંગળા એની નીચે તો જાય છે, ટોયલેટના બધા. તો કેવી રીતના યજ્ઞ આપણે ત્યાં કરી શકીશું એ ઘરે બેઠા બેઠા? એટલા માટે ભગવાને કીધું છે કળિયુગની અંદર એક જ યજ્ઞ શક્ય છે. એટલા માટે બધા સાધુ સંતોએ કીધું છે કળિયુગમાં એક જ યજ્ઞ શક્ય છે. કયો કયો યજ્ઞ શક્ય છે? જપ યજ્ઞ. યજ્ઞ નામ એક જ યજ્ઞ થઈ શકે કળિયુગની અંદર, એ છે જપ યજ્ઞ, ને જે સંપૂર્ણપણે ફળ આપી શકે. એટલા માટે તો ગોસ્વામી લખીને ગયા છે ને તુલસીદાસજી, કલયુગ કેવલ નામ આધારા. માત્ર નામનો આધાર કળિયુગની અંદર છે. બીજી કોઈ પદ્ધતિ કારગત નહીં નીવડે. તમે પ્રયત્ન કરી જુઓ, નહીં નીવડે. પણ નામનો આધાર જેને જેને લીધો છે તરી ગયા છે કળિયુગની અંદર. તો યજ્ઞ પ્રાણતા, વેદાધ્યયન, સ્વાધ્યાય આપણે જે કરીએ છીએ ને. બરાબર? આમાં ઘણા બધા લોકો અહીંયા આવે છે, લલિત કુમાર વેદ પ્રભુ, મીરા માતાજી, હર્ષા માતાજી, હરિસુંદર પ્રભુ, અને તમે ઘણા બધા ખાલી ક્લાસમાં આવતા જ નથી, સાથે તમે નોટ ને પેન લઈને બેસો છો. જ્યાં જ્યાં ડાઉટ છે તમે લખતા જાઓ છો. આને કહેવાય સ્વાધ્યાય, સ્વ અધ્યયન. પોતાનું સાથે સાથે અધ્યયન થતું જાય, ખાલી શ્રવણ નહીં, પોતાનું પણ અધ્યયન ચાલુ છે. બરાબર? પોતાની બુદ્ધિ એમાં લગાડતા જાય છે. ના સમજાય ને તરત અંડરલાઈન કરતા જાય. ડાઉટ હોય તો તરત આપણે ક્લાસ પૂરો થઈને આપણે એ ચર્ચા કરીએ છીએ. આ બહુ જરૂરી છે. વેદાધ્યયન,
પછી આવે તપશ્ચર્યા. તપશ્ચર્યા મનથી તપશ્ચર્યા, વાણીની તપશ્ચર્યા અને કર્મની તપશ્ચર્યા. બરાબર, મન સંયમમાં રાખીએ, વાણીને સંયમમાં રાખીએ, કર્મ સંયમમાં રાખીને ભગવાનને અર્પણ કરીએ. તપશ્ચર્યા. આ જગતની શરૂઆત બ્રહ્માજી પ્રથમ જીવાતમાંથી થઈ અને સ્કંદ બીજાની અંદર સ્વયં બ્રહ્માજી નારદજીના પુત્રને કહે છે કે હે દીકરા, હું આ જગતમાં આવ્યો તો સૌ પ્રથમ તો મને કઈ સમજાણું નહીં કે મારે શું કરવાનું છે. મેં એ પાછી કમળની દાંડીમાં પાણીમાં જઈને પાછો આટો મારી લીધો, મને સમજાણું નહીં. બરાબર, ત્યારે મને બે શબ્દ સમજાયા. એક તો ક ખ ગ ઘ છે, એમાં 16મો અક્ષર, અને બીજો 21મો અક્ષર. કેટલામાં અક્ષર છે એ પણ લખેલું છે. 16મો લગભગ ત છે ને, અને 21મો પ. કદાચ મારા આંકડામાં ફેરફાર હોય તો મને ક્ષમા કરજો, પણ ત્યાં આંકડા લખેલા છે. ત અને પ, આ બે શબ્દ મને સંભળાણા. તો આ જગતની શરૂઆત છે તપથી થઈ છે. બ્રહ્માજીએ ભગવાન કૃષ્ણની પ્રસન્નતા માટે તપ કર્યું છે, અને ત્યારે ભગવાને બ્રહ્માજીને દીક્ષિત કર્યા છે. સ્વયં બ્રહ્માજી કહે છે કે મને ભગવાન કૃષ્ણ દ્વારા 18 અક્ષરના મંત્રની દીક્ષા આપવામાં આવી છે. ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. આટલો તો બ્રહ્માજી આખા બ્રહ્મ સંહિતામાં વારંવાર લખે છે બધી જગ્યાએ કે મારા ગુરુ છે, હું એને વારંવાર ભજું છું. બરાબર, તો તપથી શરૂઆત થઈ છે. તો આપણા પરમ પિતા આ જગતના પ્રથમ જીવાત્માએ આપણને શીખડાવ્યું છે કે આપણે તપ કરવું જોઈએ. તપ એટલે ભક્તિ ભગવાનની, અને સાદાઈ. ભગવાનનો ભક્ત છે, સાદાઈ હોવું જોઈએ, સરળ હોવું જોઈએ, ડુપ્લિસિટી ના હોવી જોઈએ. બરાબર, મન, વાણી અને વર્તનમાં ફરક ના હોવો જોઈએ. મનમાં ચાલતું હોય એ વાણીમાં હોવું જોઈએ, વાણીમાં હોય એ વર્તનમાં હોવું જોઈએ. ભગવાનનો ભક્ત એવો હોવો જોઈએ. વાણીથી સારું સારું બોલીને અંદર જીવનમાં કઈ ના હોય તો એને સાદાઈ ના, એને આર્જવમ ના કહેવાય. આ બધા દૈવી ગુણો છે. આગળ ભગવાન કહે છે અહિંસા. હિંસા એટલે કોઈ જીવ નું પ્રગતિશીલ જીવન હોય એને રોકી દેવું, મતલબ મારી નાખવું. કોના માટે? તો કે આપણા થોડાક જીવના ટેસ્ટ માટે, અને હિંસા કહેવાય. અને અહીંયા ભગવાન સમજાવે છે કે અહિંસા દૈવી ગુણ છે. ઘણા બધા એમ કે અહિંસા પરમો ધર્મ. આપણે વાત કરતા હતા કૈટવ ધર્મ અને પરો ધર્મ. તો અહિંસા એક દૈવી ગુણમાં જ આવી જાય છે, પરમ ધર્મ નથી. પરમ ધર્મ છે ભગવાનનું ભક્ત બનવું. સવે પુંસા પરો ધર્મ યતોર ભક્તિ અધોક્ષજ. આ પરો ધર્મ છે. જયારે તમે ભગવાનના ભક્ત બની જાવ છો તેને શીખડાવવાની જરૂર નથી. કોઈ વૈષ્ણવ બની જાય તો તમારે શીખડાવવું નહીં પડે નોનવેજ ના ખવાય. બરાબર, એ શીખડાવવાની જરૂર નથી. બાય પ્રોડક્ટ છે અહિંસા, એ દૈવી ગુણ છે. પછી આવે સત્યતા. સત્યતા એટલે સ્વાર્થને ખાતર સત્યને વિકૃત ના કરવું જોઈએ. અત્યારે ભગવદ ગીતા ઉપર કેટલાય બધા ભાષ્ય અવેલેબલ છે. બરાબર, બધાય પોતપોતાના વિચારો અંદર મૂકી દીધા છે. કોઈક કર્મયોગને હાઇલાઇટ કર્યો છે, ને કોઈક એના ઉપરથી મોટિવેશનલ સ્પીચો આપી રહ્યા છે, ને કોઈક એમાંથી મેનેજમેન્ટ માટેની તૈયારી કરી રહ્યા છે. બરાબર, તો ભગવાન કહે છે કે નહીં, સ્વાર્થને ખાતર ઓરિજિનલ જે વસ્તુ છે એને ભળતું આપવું તો એને કહેવાય કે આસુરી ગુણ કીધો છે. સત્યતા, ભગવાન જે કહે છે એ જ આપવું જોઈએ. ભગવાને કીધું મન મના ભવમત ભક્તો, મારા ભક્ત બનો. ભગવાને કીધું સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, મારા શરણે આવો. તો આ આપવું જોઈએ. પ્રભુપાદે આપ્યું છે. એટલા માટે પ્રભુપાદની ભગવદ ગીતા હતી, બરાબર, એમની જે આપણે ભગવદ ગીતા યથારૂપ આવી એની પહેલા આ પૃથ્વી ઉપર ભગવદ ગીતાના 1000 વર્ઝન હતા. ખાસ તો ઇંગ્લિશમાં બહુ બધી ભગવદ ગીતા હતી પ્રભુપાદની ભગવદ ગીતા પહેલા. પણ ભક્ત કોઈ નહોતા. વૈષ્ણવી ભગવદ ગીતા વાંચવાથી કોઈ નહોતું બન્યું. બધા પોતપોતાના તુકા લગાડતા હતા, પણ કોઈ ભક્ત નહોતા બન્યા. પણ જયારે પ્રભુપાદની ભગવદ ગીતા આવી યથારૂપ એઝ ઇટ ઇઝ, બરાબર, તો તમે જો આખા વિશ્વની અંદર આજે એક પણ 150 કરતા વધારે દેશની અંદર આજે આપણા ઇસ્કોનના મંદિરો છે, આપણા ભક્તો છે. 150 કરતા વધારે દેશની અંદર, વિશ્વની અંદર. અને પ્રભુપાદે કેટલી વખત આખા પૃથ્વીની પ્રદક્ષિણાઓ કરી છે, ખૂબ પ્રચાર પ્રસાર કર્યો છે. કારણ કે પ્રભુપાદે સત્ય આપ્યું છે, એટલા માટે લોકો એટ્રેક્ટ થયા. સાચું. ક્રોધ વિહીનતા દૈવી ગુણ છે. ક્રોધ ના કરવો જોઈએ. એના પછી આવે ત્યાગ. ત્યાગ એટલે શું? બધું છોડી દેવું? નહીં. સાચો ત્યાગ તો શું છે કે જે કઈ છે ભગવાનની સેવા માટે વાપરીએ, એને કહેવાય ત્યાગ. આપણું તો છે શું કે આપણે છોડી દઈએ. બરાબર, આપણી પાસે મોટામાં મોટી સંપત્તિ જે કઈ હોય તો એ સમય છે. સમય ભગવાનની સેવામાં લગાડવો જોઈએ. હા, બાકી ધન હોય, પૈસા હોય તો ભગવાનની સેવામાં લગાડવા જોઈએ. ત્યાગનો એ અર્થ પણ છે જ. એના પછી શાંતિ. ભગવાનના ભક્તમાં દૈવી ગુણ શાંતિ આપમેળે પ્રગટ થાય છે. શાંતિની શોધ આપણે બધી જગ્યાએ કરતા હોય. ભગવાનના ભક્ત બની જાય તો શાંતિ ઓટોમેટિક પ્રાપ્ત થશે. છિન્દ્રાવેશણમાં અરુચિ. છિન્દ્રાવેશણ એટલે બીજાની નિંદા ટીકા કરવી. આપણને તો બહુ ગમે ને.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પંચાયત કરવામાં આપણને બહુ મજા આવે. ભગવાન કે ના કરવું જોઈએ. એ આસુરી ગુણ છે. અરુચિ હોવી જોઈએ તમને છિદ્રાવેષણમાં, બરાબર, બીજાના છિદ્ર, બરાબર, બીજાનો લૂપ હોલ શોધવા, એમાં તમને અરુચિ હોવી જોઈએ. દોષો બીજાના શોધવા. ભગવાનનો ભક્ત છે, હંમેશા બીજાની અંદર ગુણ છે એનું દર્શન કરતો હોય છે. બરાબર, છિદ્રાવેષણમાં. જીવ માત્ર ઉપર દયા ક્યારે આવે? જીવ માત્ર ઉપર દયા જ્યારે તમને ખબર પડે કે અહમ બીજ પ્રદ પિતા, બધાના બાપુજી એક જ છે, એનું નામ કૃષ્ણ છે. બરાબર, તો તમે શેરીમાં જતા હોય ને તો તમને કૂતરા ઉપર દયા આવે. બરાબર, તમને બળદ ઉપર દયા આવે, કારણ કે તમને ખબર પડી જાય કે બધાના પિતાનું નામ એક જ છે, એનું નામ કૃષ્ણ. બરાબર, નિર્લોભીપણું ક્યારે આવે? જ્યારે ભગવાન માટે દાન કરવાની શરૂઆત કરી હોય તો થોડુંક દાન, બરાબર, ધન પ્રત્યેની આસક્તિ ઓછી થાય. બરાબર, નિર્લોભીપણું, લોભ ના કરવો જોઈએ. ધનનો લોભ, માન સન્માનનો લોભ, ઐશ્વર્યનો લોભ ના કરવો. હા, લોભ કરવો જોઈએ, ભગવાનની માળા કરવામાં લોભ કરવો જોઈએ. આટલી થોડી ચાલે, 16 થોડી ચાલે, આ તો 18 કરવી પડશે, આજ તો 21 કરવી પડશે. આટલી થોડી ચાલે, એમાં લોભ લાગવો જોઈએ આપણને. બરાબર, સૌમ્યતા. ભગવાનનો ભક્ત સૌમ્ય હોય છે, સરળ હોય છે. લજ્જા, લજ્જા આવી જોઈએ, શરમ આવી જોઈએ, પશુઓને ના આવે. આજકાલ તો આ ગુણ ધીમે ધીમે નીકળી ગયો છે હવે. બરાબર, કારણ કે બોલિવૂડ હોલિવૂડના આશીર્વાદથી આપણે તો ધીમે ધીમે એના નકશે કદમ ચાલીએ છીએ. તો લજ્જા જેવું ધીમે ધીમે હાવ નીકળતું જાય છે, ખાસ તો મોટા સિટીમાં. ભગવાને દૈવી ગુણ કીધો છે. નિશ્ચય, 18 દિવસ તમે અહીંયા આવ્યા, મારી સાથે જોડાયેલા રહ્યા, તો આ દૈવી ગુણ છે. એમનેમ તમે ટકી શકો નહીં. એના પછી આવે તેજ. તેજ એટલે ક્ષત્રિય માટે જરૂરી છે. નિર્બળનું રક્ષણ કરવા માટે તેજ જરૂરી છે. તમે સૈનિકોને જેમ કહેશો બોર્ડર ઉપર કે ભાઈ તમે બધા બંદૂક મૂકી દો, અહિંસા પરમો ધર્મ. એક બાપુ આવ્યા તને કહી ગયા છે, અહિંસા પરમો ધર્મ. ચાલશે? બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ, અહિંસા પરમો ધર્મ ચાલશે? નહીં ચાલે ને. જ્યાં અહિંસા પરમો ધર્મ છે ત્યાં બરાબર છે. બોર્ડર ઉપર જઈને કયો ને અહિંસા પરમો ધર્મ, ચાલે? 1 મિનિટ માટે ખાલી આપણે આર્મીને કહીએ મૂકી દો હથિયાર તમે નીચે, ચાલશે? નહીં ચાલે. કોઈ આપણે ભક્તિ નહીં કરી શકીએ. આપણે સેફ રહીશું? આપણી બેનું દીકરીઓ સેફ રહેશે? નહીં રહે. તો જ્યાં તેજની જરૂર છે, જ્યાં શક્તિ બતાવવાની જરૂર છે, તો ત્યાં અહિંસાનો ડોળ કરવાની જરૂર નથી. પ્રભુપાદ બહુ પ્રેક્ટિકલ હતા. બરાબર. અને જો ખરેખર કેવાય હિંસાની જરૂર ન હોત તો ભગવાને અર્જુનને શું કામ કીધું યુદ્ધ કર? તો ભગવાને કીધું હોત ને અર્જુનને, ભાઈ બેસી જા ભાઈ, આ કાંઈ કરાય નહીં, હું કરી લઈશ બધું, તું ચિંતા ના કર, તું ભગવદ ગીતા વાંચ ભાઈ. તો જ્યાં જરૂર છે ત્યાં છે તેજ બતાવવાની. અને સાથે સાથે ક્ષમાનો ગુણ પણ હોવો જોઈએ. એવું નહીં કે બધાને મારી નાખવાની શક્તિ છે તો સામે સામે ક્ષમા કરવા માટે નાના નાના દોષોને માફ કરવા હોય. બરાબર, પહેલી વારની ભૂલ હોય, ભૂલથી થયેલી ભૂલ હોય, અને પેલાનું રેકોર્ડ સારો હોય ને નાની ભૂલ થઈ હોય તો માફ કરવી જોઈએ ને. એના પછી આવે ધૈર્ય, ધીરજ હોવું જોઈએ આપણામાં. તમે લોકો અત્યાર સુધી મારી સાથે બની રહ્યા, ઘણા બધા અહીંયા વારંવાર લેવલ 1 કરવા આવે છે, એનામાં ધીરજ છે. એવું નથી કે એને પહેલી વાર, બીજી વાર, ત્રીજી વાર બધું સમજાઈ ગયું છે. એના ઘણા બધા પ્રશ્ન છે હજી, પણ છતાંય લોકો વારંવાર જોડાય છે, આવે છે, ને એનામાં ધૈર્ય છે. તો ધીમે ધીમે એના પ્રશ્નના જવાબ મળતા જાય છે. પવિત્રતા દૈવી ગુણ છે. બાહ્ય અને આભ્યંતર. બાહ્ય તો સ્નાન કરીને થઈ જાય, આભ્યંતર જપ કરવાથી થાય. 2 પ્રકારની સૂચિ હોય, બાહ્ય સૂચિ, આભ્યંતર સૂચિ. શરીરની સ્વચ્છતા અને મનની સ્વચ્છતા, 2 પવિત્રતા બહુ જરૂરી છે. અને ઈર્ષાથી મુક્તિ. બરાબર, આજે આપણને તો બાજુવાળાથી જ ઈર્ષા થાય, અરે સગા ભાઈથી ઈર્ષા થાય. બરાબર, ભગવાને આસુરી ગુણ કીધો છે, ઈર્ષા કરવી એ. અને છેલ્લે ભગવાન કહે છે માનની ઈચ્છાથી મુક્તિ. આ બહુ જ અઘરું છે ને. માનની ઈચ્છાથી મુક્તિ એટલે બહુ અઘરી વસ્તુ આપણને લાગે, પણ સૂક્ષ્મ રીતના હંમેશા આપણને માન મેળવવાની કામના હોય છે. અને એમાં અત્યારે તો હવે ધીમે ધીમે બહુ વધી ગયું છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને. બરાબર, એક ફોટો પોસ્ટ કર્યો હોય પછી આખો દિવસ જો મને કેટલા લાઈક મળ્યા છે, મારી પોસ્ટ કેટલા લોકોએ વાંચી છે, એના ઉપર કેટલા લોકોની કોમેન્ટ આવી છે. અને જો લાઈક ના કર્યું, કોમેન્ટ ના કર્યું, તો પછી સામેવાળો જયારે પોસ્ટ મૂકે ત્યારે આપણે લાઈક કરશું ને કોમેન્ટ નહીં કરીએ, કા તો કે મને માન ના મળ્યું. આપણને માનની બહુ કામના છે. અને આ ખાલી સામાન્ય જીવોમાં, ભૌતિક માણસોમાં છે એવું નહીં, મોટા મોટા સાધુઓમાં આ કહેવાય માનની કામના છેલ્લે રહી જાય છે. એટલે સંતો કે છે કે આખો હાથી નીકળી ગયો પણ પૂંછડું ફસાઈ ગયું. ઘર મુકાઈ ગયું, પત્ની મુકાઈ ગઈ, બાળકો મુકાઈ ગયા, બાળકોની મમતા છૂટી ગઈ, ધન સંપત્તિ, બિઝનેસ છૂટી ગયો, પણ છેલ્લે એક જ વસ્તુ રહી ગઈ, માન. બાપુ આવે એટલે ખુલ્લી ગાડી જોઈએ, ખુલ્લી ગાડીમાં એનું બરાબર સ્વાગત થવું જોઈએ, આજુબાજુમાં 2-4 જણા બોડીગાર્ડ હોવા જોઈએ,
હારથી સ્વાગત થવું જોઈએ અને મોટો પંડાલ હોય તો જ હું કથા કરવાવું, બાકી આવું નહીં. આવી બધી ડિમાન્ડ ઘણા બધા કથાકારો મૂકી રહ્યા છે, માનની કામના. બરાબર, તો આ બધા આસુરી ગુણો છે. માનની કામના ના કરવી એને દૈવી ગુણ ભગવાને કીધો છે. તો આ 3 શ્લોકમાં દૈવી ગુણ છે અને હવે ચોથો શ્લોક છે આસુરી ગુણથી ચાલુ થાય. એટલે 3 શ્લોકમાં લગભગ આવે છે. આપણે એને કઈ બહુ ખાસ લાગતું ઓળખતું છે નહીં. હવે આપણને લાગતા ઓળખતા ગુણો હવે અહીંથી ચાલુ થાય છે. હવે એવું લાગે કે થોડુંક આપણા વાળા ગુણો અહીંયા આવે. બરાબર, તેમાં દંભ, દંભો દર્પ અભિમાનશ્ચ ક્રોધ પારુષ્ય મેવ ચ અજ્ઞાનમ ચાપિતાતસ્ય પાર્થ સંપદમ આસુરીમ. હે પાર્થ, દંભો દર્પ, દંભ એટલે દેખાડો કરવો, શો ઓફ કરવો. આજે આખો સમાજ દંભ અને દેખાડા તરફ આગળ વધી રહ્યો છે ધીમે ધીમે. કોઈ નીતિ નિયમોનું પાલન નથી. સૌથી વધારે દંભની તો અત્યારે સિઝન ચાલે છે, લગ્ન ગાળો. સૌથી વધારે દેખાડો કરવામાં આવે, સૌથી વધારે. એવી એવી રસમો આવે છે જેનો શાસ્ત્રોમાં કોઈ ઉલ્લેખ જ નથી. એના માટે લોકો કેટલો બધો ધન સંપત્તિ સમયનો વ્યય કરી રહ્યા છે. બરાબર, બાજુવાળાએ લગ્ન કર્યા, 12 લાખનો ખર્ચો કર્યો તો આપણે 15 લાખનો કરવો. જો કે 12-15 લાખનું કઈ આવતું નથી લગભગ અત્યારે. બરાબર, 12 લાખનું બિલ તો ખાલી ફોટો વાળાને થતું હોય છે. બરાબર, અત્યારે પ્રી વેડિંગ શૂટ કરવા જે 5 લાખ રૂપિયા એને આપે. હા, પણ પછી ઓલો બ્રાહ્મણ બિચારો સરસ મજાની પૂજા કરાવે, ભૂદેવ. બરાબર, અને એ જો 5000 માંગે તો આ બ્રાહ્મણ તો લુચ્ચો છે, આ તો લાલચુ છે. આટલા બધા થોડા હોય. અરે તમારા દાંપત્ય જીવનનો આધાર એની વિધિ ઉપર છે, તમારા ફોટોગ્રાફી ઉપર નહીં, તમારા ડેકોરેશન ઉપર નહીં, તમારા 56 મેનુ તમે રિસેપ્શનમાં આપ્યા એના ઉપર નથી. તમારા દીકરીના જે લગ્ન જીવનનો આધાર આ બ્રાહ્મણે જે મંત્ર ભણ્યા છે, જે આહુતિ આપી છે એના ઉપર તો આધાર છે. પણ આપણે ન્યા ખર્ચો નહીં કરીએ, ખાલી દેખાડો ક્યાં થાય એ જોવાનું છે. એટલે આખો સમાજ દંભ તરફ આગળ વધી રહ્યો છે. પ્રભુપાદ કહે છે કે બીજું, હું બહુ મોટો ધાર્મિક છું, એ પણ કહેવાય આધ્યાત્મિક છું, ધાર્મિક છું ખોટી રીતના. આ સૌથી મોટો દેખાડો છે, દંભ. દર્પ અને અભિમાન, દંભો દર્પ અભિમાન. દર્પ અને અભિમાનની વચ્ચે ખાલી પાતળી એવી લાઈન છે. દર્પ એટલે ઘમંડ. બરાબર, કે એની અંદર કઈ હોય નહીં. બરાબર, અભિમાનની અંદર કેવું છે, માનની કામના હોય પણ કઈ હોય નહીં. ધારો કે પૈસા ના હોય, જ્ઞાન ના હોય, કઈ સર્ટિફિકેટ ના હોય, ધન સૌંદર્ય ના હોય, પણ એટીટ્યુડ બહુ વધારે હોય અભિમાની. અને દર્પ હોય જે ખાસ તો ઘમંડી લોકો, થોડું ગુણ એની પાસે હોય પણ બેનો સ્વભાવ સેમ જ રહે. ઇટ્સ લાઈક રાવણ. બરાબર, રાવણનું અભિમાન એ રહ્યું નહોતું, દંભો દર્પ અભિમાન. તો આપણું ક્યાંથી રહેવાનું છે. પછી ક્રોધ, આપણે ઓલરેડી ની ચર્ચા કરી. કઠોરતા, રફ ભાષામાં વાત કરવી. આજકાલ તો કહેવાય ને કે વખાણવામાં આવે. જોયું કે ઝાટકી કાઢ્યા નહીં, કે મારો છોકરો બહુ કે તૈયાર થઈ ગયો, ઉસ્તાદ છે, કે ગમે એને કહી દે ને, કોઈનું ના ગમે એને કહી દે તો સારા લક્ષણ નથી. કઠોરતા છે. બીજું, આપણા કરતા નિર્બળ લોકો પ્રત્યે કઠોર થવું. બરાબર, એને પણ આસુરી ગુણ કીધો છે. અને છેલ્લે અજ્ઞાન. બધા જ પાપનું મૂળ અજ્ઞાન છે. શું કરવું શું ના કરવું. મેં તમને કીધું ને કે ગઈકાલે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં અમે ગયા હતા, તો જેટલાને બુક આપીએ તો લગભગ 80% નો જવાબ એવો હતો કે અમારી પાસે ટાઈમ નથી, અમારી પાસે સમય નથી ભગવદ્ ગીતા વાંચવાનો, ભાગવતમ વાંચવાનો, અમારી પાસે સમય, અમે બહુ બિઝી છીએ. આને કહેવાય અજ્ઞાન. ખરેખર બિઝી થવાનું ક્યાં છે. આહાર, નિંદ્રા અને ભય અને મૈથુન, આ 4 વસ્તુ તો શેરીના કૂતરાને મળી જાય છે. ખાવાનું, સુવાનું, એક બખોલ હોય અને એક પત્ની હોય અને નથી બાળકો, તો 4 વસ્તુ તો નાલીના કોકરોચ પાસે જ છે, કૂતરા પાસે છે, ગધેડા પાસે છે. આ 4 વસ્તુ. અને એમાં એને એટલો જ આનંદ આવે છે જેટલો આનંદ આપણને આવે છે. આનંદમાં કોઈ ફરક નથી, સેમ આનંદ છે. તો આપણે એવું શું કરીએ છીએ જયારે આપણા ગધેડા કૂતરાથી જુદા પડીએ. બરાબર, એ વસ્તુ છે અજ્ઞાનમાંથી બહાર નીકળવું, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. બરાબર, આસુરી ગુણ છે અજ્ઞાન. ઘણા બધા ભાઈ એ તો ભાઈ શાસ્ત્ર બહુ વાંચીએ ને, જેટલા વાંચો ને વધારે હેરાન થાવ. ઘણા બધા એમ કે ભાઈ ભક્તિમાં છે ને બહુ ઊંડું ના ઉતરાય, ઉપર ઉપર થોડું થોડું, બહુ ઊંડું ના ઉતરાય ભક્તિમાં. બહુ ઊંડા ઉતરો ને તો હેરાન થાવ. બરાબર, ઘણા બધા લોકો, તમને લોકોને અનુભવ થયો હશે. અરે તમારી સામે ખાડો છે. ઇંગ્લિશમાં કહેવત છે, ઇગ્નોરન્સ ઇઝ બ્લિસ. નથી ખબર તો આશીર્વાદ છે. શું નથી ખબર તો આશીર્વાદ છે. હમણાં શરીર છૂટી જશે, નરકની યાતના. અમથા આપણે હિન્દુ ધર્મના લોકોને, આપણે તો બધાને ખબર છે કે મૃત્યુ પછીની એક ગતિ થાય છે. જો ખબર ન હોય તો શું કામ 12મું કરીએ છીએ, શું કામ 13મું કરીએ છીએ, શું કામ શ્રાદ્ધ કરીએ છીએ, શું કામ પિતૃ તર્પણ કરીએ છીએ, શું કામ ગયાજી જાય છે, હરિદ્વાર જાય છે આપણે અસ્થિને આપણે પધરાવવા માટે. શું કામ? મૃત્યુ પછી જો કઈ છે જ નહીં
તો આ બધું કરવાની શું જરૂર છે? અને જો મૃત્યુ પછી જ છે તો પછી એની ચિંતા શું કામ નથી? મૃત્યુ પછી જો ગતિ છે કંઈક તો એની ચિંતા શું કામ આજે નથી આપણને? મૂર્ખામી છે ને. કરીએ છીએ બધું, શ્રાદ્ધ કરીએ છીએ, પિંડદાન કરીએ છીએ, પિતૃ તર્પણ કરીએ છીએ, બધું કરીએ છીએ આપણે બધા હિન્દુ સનાતની લોકો. તો આપણે વિચારતા નથી કે આપણું એક દી પિંડદાન તો આપણું થવાનું છે. તો ગતિ શું આગળની? અજ્ઞાન કહેવાય આને. તો આપણે કઈ તરફ આગળ વધવું છે, દેવી ગુણો તરફ, આસુરી ગુણો તરફ આપણે વિચારવું જોઈએ. કારણ કે આપણી સામે બે ઓપ્શન છે. બરાબર. કેવી રીતના આપણે દેવી ગુણોનો આપણે વિકાસ કરશું, કેવી રીતના આપણી અંદર રહેલો જે રાક્ષસ જે છે એને આપણે પરાસ્ત કરીશું. બરાબર. અને એના માટે સૌથી જરૂરી વસ્તુ છે સંઘ. કળિયુગની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ છે સંઘ. અને આ તો બહુ સાદું ઉદાહરણ છે, તમને બધાને ખ્યાલ છે કે ભાઈ બગડેલું સફરજન હોય, સારા સફરજનના ટોપલાની અંદર વચ્ચે મૂકી દો અને બીજા દિવસો જોવો તો આજુબાજુના ઘણા બીજા સફરજન પણ એના સંઘમાં રહીને બગડી ગયા હશે. બરાબર. તો આ બહુ જરૂરી છે કે આપણો સંઘ કેવો છે. એટલા માટે સાધુ સંઘ ખૂબ જરૂરી છે, યાત્રા ખૂબ જરૂરી છે, લોકલ ટેમ્પલ ખૂબ જરૂરી છે, ત્યાં જવું જોઈએ, કોન્ટેક્ટમાં રહેવું જોઈએ પ્રભુજીના, માતાજીના કોન્ટેક્ટમાં રહેવું જોઈએ, વારંવાર જિજ્ઞાસા થવી જોઈએ, પૃચ્છા કરવી જોઈએ કે મારી સાધના કેવી થાય છે, મારે સાધના કેમ સુધારવી જોઈએ, મારે શું કરવું જોઈએ. બહુ મહત્વનું છે. બરાબર. જોવું જોઈએ કે આપણા બાળકોના ફ્રેન્ડશિપ બરાબર કેવા છે, આપણા બાળકોના ફ્રેન્ડ કેવા છે. આપણું બાળક જે સ્કૂલમાં ભણે છે એના વિશે પણ થોડીક માહિતી આપણને હોવી જોઈએ કે સ્કૂલ આપણા બાળકને કઈ તરફ લઈ જાય છે. સનાતન ધર્મનું કઈ જ્ઞાન આપે છે કે પછી લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ છે એ ચાલે છે સિમ્પલ રીતના. બરાબર. જોવું જોઈએ, નહીતર બાળક મોટું તો થશે, ધન સંપત્તિ ખૂબ હશે, પણ માતા પિતા પ્રત્યે કે ધર્મ પ્રત્યે કોઈ પણ પ્રેમ નહીં હોય. અને ખરેખર જે ધર્મનું રક્ષણ નથી થયું ને એ બધા લોકોનું હંમેશા પતન જ થાય છે. ધર્મો રક્ષતિ રક્ષિતઃ, મહાભારતની અંદર શ્લોક છે. ધર્મનું રક્ષણ થશે તો આપણું રક્ષણ થશે, નહીં તો નહીં થાય. અને આના એક્ઝામ્પલ આપણી પાસે છે. આના એક્ઝામ્પલ આપણી પાસે કાશ્મીરના બ્રાહ્મણો છે આપણી પાસે. બરાબર. સમય આવીએ જો આપણે જોઈ નથી શકતા આ બધી વસ્તુ, તો આપણી પાસે એક્ઝામ્પલ છે. અત્યારે ઘણા બધા એવા ભારતના સ્ટેટ છે, બરાબર, કે જો એમાં તમે ધર્મનું જ્ઞાનનું વિતરણ નહીં કરો, ભગવદ ગીતા ભાગવતમ મુજબ તમે જીવન નહીં જીવો, સનાતન ધર્મનો તમે પ્રચાર નહીં કરો, તો તમે રિઝલ્ટ તમે જોઈ રહ્યા છો. ભારતના એવા કેટલા બધા સ્ટેટ છે. બરાબર. તમે જોઈ લો પોપ્યુલેશન રેશિયો. ઓકે. તો આજે તમે હું સારી રીતના ભક્તિ કરી શકીએ, માળા કરી શકીએ છીએ. જો આજે આપણે સારો પ્રચાર પ્રસાર નહીં કરવું તો આવતા સમયની અંદર ઘણું તકલીફ વાળું રહેવાનું છે. આજે પણ ઘણી બધી જગ્યાએ ઉત્તર પ્રદેશ, બરાબર, પશ્ચિમ બંગાળ, કેરલા, આ બધી જગ્યાએ દૂર જવાની જરૂર નથી. અહીં ગુજરાતની અંદર ભરૂચમાં જઈને આટો મારી આવો તો ખબર પડી જશે તમને. ગુજરાતની અંદર ઘણા એવા સિટી ગામડા છે કે જ્યાં જઈને સવારમાં મંદિરની અંદર શંખ વગાડવો મુશ્કેલી થાય છે. બરાબર. તો જોવું પડશે ને, આપણે આ બધું કરવું પડશે. ખાલી મોટી મોટી કરશું કે અમે હિન્દુ છીએ અને અમે સનાતની છીએ ને નહીં થાય. પ્રચાર કરવો પડશે. બરાબર. તો ભગવાન કહે છે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા હોય છે, આસુરી ગુણો બંધનકારક હોય છે. ભગવાન રિઝલ્ટ આપે છે. દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જશે, આસુરી ગુણો બંધન કરશે. તો અર્જુનને આ બધું જ્ઞાન આપ્યું, બરાબર, તો આપણને એમ થાય કે આ ભગવદ ગીતાનું જ્ઞાન અર્જુન માટે હશે. એટલે ભગવાન કહે છે અર્જુન માં શુચઃ, તું ચિંતા નહીં કરતો. શું કામ? સંપદમ દેવીમ અભિજાતોસી, કે તું તો દેવી ગુણો સાથે જન્મ્યો છે. અચ્છા, અર્જુન દેવી ગુણો સાથે જન્મ્યો છે, એને આસુરી ગુણો દેવી ગુણોની ચર્ચા કરવાની ભગવાનને શું જરૂર હતી? કોના માટે છે? આપણા માટે. આના ઉપરથી ખબર પડે ને કે ભગવદ ગીતા તમારા ને મારા માટે છે, નહીં કે અર્જુન માટે. અર્જુનમાં તો દેવી ગુણો છે, ભગવાનનો શુદ્ધ ભક્ત. એટલે તો ભગવાન આગળથી કહેતા હોય છે ભક્તો અસી મેં સખા ચેતી. ચોથા અધ્યાયના 3જા શ્લોકમાં જ ભગવાને અર્જુનને સર્ટિફિકેટ આપી દીધા હતા. અર્જુન તું તો મારો ભક્ત છે, તારે ક્યાં ચિંતા કરવાની જરૂર છે. આ બધું આના માટે છે, જે લોકો સાંભળે એના માટે છે. બરાબર. એટલા માટે ભક્તિ કરવી જોઈએ, ભક્તિનો ખૂબ પ્રચાર પ્રસાર થવો જોઈએ. પ્રહલાદ મહારાજે જન્મ પહેલા ભક્તિની શરૂઆત કરી હતી. ધ્રુવ મહારાજે 5 વર્ષની ઉંમરે ભક્તિનો પ્રચાર પ્રસાર કર્યો હતો. પ્રહલાદ મહારાજ 5 વર્ષના હતા ને ત્યાં તો એ ભક્તિના માસ્ટર થઈ ગયા હતા, ટીચર બની ગયા હતા. બરાબર. એમના જે સ્કૂલમાં આવતા બીજા બાળકોને પ્રહલાદ મહારાજ ભગવદ ગીતા ભાગવતમનો ક્લાસ લેતા હતા. પ્રહલાદ મહારાજ 5 વર્ષની ઉંમરે. તમે બધા પણ કરો, તમારા બાળકોને મોકલો કિડ્સ બેચની અંદર. અને હમણાં ગોર પૂર્ણિમા નિમિત્તે એક સરસ મજાનું આયોજન કર્યું છે. બાળકોની એક કોમ્પિટિશન રાખી છે.
તો અહીંયા આપણે 120 લોકો છીએ, બરાબર. આપણી ઘરે આપણા બાળકો હોય એનામાં જોઈન કરો. બહુ સરળ છે, સ્ટોરી ટેલિંગ છે, બરાબર. કોઈક લીલા, કોઈક ભજન કરી શકે, કીર્તન કરી શકે, ઘણા બધા ઓપ્શન છે. તમે આરતી માતાજી, સુરક્ષા માતાજીનો કોન્ટેક્ટ કરો જો તમારા બાળકોને એમાં જોઈન કરવા હોય તો. કારણ કે બાળકોને આપણે આવો સંઘ પૂરો પાડવો પડશે, બરાબર ને. મેં તમને કીધું એમ કે જો તમે તમારા બાળકના હાથમાં ભગવદ્ ગીતા મૂકશો નહીં તો આગળ જતા બીજા લોકો રેડી છે એના ધર્મનું પુસ્તક એના હાથમાં મૂકવા માટે. કારણ કે તમે ભગવદ્ ગીતા નહીં શીખડાવો તો બીજા બધા શીખડાવી દેશે, અને નહીં શીખડાવવાનું ઘણું બધું. પછી માથે ઓઢીને રોવાનો શું મતલબ છે? અત્યારે આપણે ધ્યાન નહીં આપીએ તો, બરાબર. તો ખૂબ પ્રચાર પ્રસાર કરો અને જોડાવ. ભગવાન કહે છે જે લોકો આસુરી હોય એ જાણતા નથી શું કરવું. આસુરી ગુણ હોય ને એને કહેવાય કે એને બુદ્ધિ ના હોય. શું કરવું શું ના કરવું કોઈ ગતાગમ હોતી નથી. એનામાં કોઈ પવિત્રતા ન હોય, એનું ઉચિત આચરણ ન હોય, એનામાં કોઈ સત્ય જોવાય ના મળે. આસુરી ગુણોના આ લક્ષણો કે છે. અને આવા આસુરી ગુણો ધરાવનાર લોકો એ એવું માનતા હોય છે, ભગવાન કે જગત તો મિથ્યા છે, આનો કોઈ આધાર નથી, આમાં કોઈ ભગવાન જેવું છે નહીં. અચ્છા, તો કેવી રીતના જગત ઉત્પન્ન થાય? તો કે બસ કામેચ્છાથી. એનો ગોલ એક જ છે, શું? સેક્સ, લસ્ટ. બસ એને એવું લાગે કે આના સિવાય આ જગતનું બીજું કોઈ કારણ છે નહીં. એને બધી જગ્યાએ જ વસ્તુ દેખાય, બરાબર. આસુરી લોકોને મૂર્ખ છે. સૂર્ય ચંદ્રની ઉત્પત્તિ કામેચ્છાથી થઈ છે. સમુદ્રમાંથી પાણી આપણે કે વરસાદ પડે છે કામેચ્છાથી થાય છે. અનાજ ઉગે કામેચ્છાથી અનાજ ઉગે છે. મૂર્ખ લોકો છે, બરાબર. એટલે આવા આસુરી લોકો છે એ સર્જનનો ખાલી આટલો જ હેતુ સમજતા હોય કે આના કારણે. તો આવા જે નિષ્કર્ષ કેવા? તો કે આ સર્જન તો ખાલી કામેચ્છાથી થયું છે. ભાઈ, સ્ત્રી પુરુષનો સંબંધ થાય, બાળકો આવે, એના લગ્ન થાય, એના બાળકો, બસ સંસાર આયલા રાખે. કે આવા નિષ્કર્ષ જે હોય, આવા લોકો આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન માણસો છે. આ લોકો એ સમજી નથી શકતા. તો આવા લોકો એવા કાર્ય કરશે, કેવા? તો કે અહિતકર, ભયાવહ આવા કાર્યો કરશે જેના કારણે જગતનો વિનાશ થશે આગળ જતા, બરાબર. હે કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરી. હવે આવા આસુરી ગુણ વાળા લોકોની ગતિ શું થાય? ભગવાન એ કહે છે આસુરી ગુણો. તો ભગવાન કે આસુરી યોની માપન્ના મૂઢા જન્મની જન્મની. આવા મૂઢ અને આવા મૂર્ખ લોકો, ભગવાન કે એને જન્મની એને વારંવાર જન્મ મળશે. ક્યાં? આસુરી યોનીમાં, નીચલી યોનીમાં જશે, નરકની યાતનાઓ ભોગવશે આવા લોકો. મામ અપ્રાપ્ય કોંતે. હે કુંતી પુત્ર, મને કોઈ દિવસ પામી નહીં શકે. મનુષ્ય જીવનનો ગોલ હતો કૃષ્ણને પ્રાપ્ત કરવું, ભગવાન વિષ્ણુને પ્રાપ્ત કરવા અને અહીંથી નીકળી જવું. એ ગોલને ક્યારે પ્રાપ્ત નહીં કરી શકે અને અધમામ ગતિ, અધમ ગતિને પામશે, બરાબર. તો આપણે જાણવું જોઈએ કે આ 3 દ્વાર છે. કામ, ક્રોધ અને લોભ નરકના 3 દ્વાર છે. નરકના 3 દ્વાર છે. તો આ આપણે ભગવદ્ ગીતા વારંવાર વાંચશું ત્યારે આપણને કામ, ક્રોધ અને લોભ છે, નરકના 3 દ્વાર છે, વારંવાર આપણી સામે ઊભું રહેશે તો આપણને યાદ આવશે, બરાબર. સાણો મનુષ્ય હોય એને આ 3 દ્વારનો ત્યાગ કરવો જોઈએ, જેનાથી આત્માનું પતન થાય. બાકી તમે જો કૌરવમાં 3 હતું. પોતાની સગી ભાભી પ્રત્યે કામ વાસના, પોતાના ભાઈઓ પ્રત્યેનો ક્રોધ, ગુસ્સો, અને પોતાના ભાઈઓનું રાજ્ય છીનવી લેવું, લોભ, બધું જ હતું, બરાબર. પહેલાના સમયમાં તો સતયુગની અંદર તમે જો તો દેવી અને આસુરી પ્રકૃતિ અલગ અલગ ગ્રહો ઉપર હતી. ભગવાન વરાહદેવ છે સત્યલોકમાંથી આવ્યા અને હિરણ્યાક્ષ બીજા ગ્રહ ઉપર હતો, બરાબર. એના પછી આવે ત્રેતાયુગ. રામચંદ્રજી અને રાવણ એક જ ગ્રહ ઉપર હતા પણ અલગ અલગ ખંડ ઉપર હતા. અને એના પછી દ્વાપર આવ્યો તો દેવી અને આસુરી એક જ પરિવારમાં, કૌરવ અને પાંડવો એક જ પરિવારના બાળકો છે, એક જ પરિવારની અંદર દેવી આસુરી. પણ હવે અત્યારે કળિયુગ ચાલે છે. કળિયુગની અંદર એક જ વ્યક્તિની અંદર દેવી અને એક જ વ્યક્તિની અંદર આસુરી છે. કેવી રીતના ઓળખશું આપણે કે આપણામાં કયા દેવી છે ને કયા આસુરી? એટલા માટે ભગવદ્ ગીતાની બહુ જરૂર પડે, બરાબર. તો જાણવું પડશે. આપણામાં જ નમ્રતા, અન્યને મદદ કરવાની ભાવના, સહનશીલતા છે, તો સાથે કામ, ક્રોધ, લોભ, મોહ આ બધું પણ છે, એક જ વ્યક્તિમાં છે, બરાબર. હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના 3 દ્વારથી બચી ગયેલો હોય એ આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કરી શકે અને એ પરમ ગતિને પામશે. નરકના 3 દ્વારથી બચવું પડશે આપણે, કામ, ક્રોધ અને લોભ, તો જ પરમ ગતિને પામશે, બરાબર. આ બધું શાસ્ત્રમાંથી જ્ઞાન મળે. આપણે શાસ્ત્ર વાંચતા નથી, આપણે ગૂગલના શરણે જતા હોઈએ છીએ. શાસ્ત્ર વાંચવા જોઈએ, ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, ભાગવતમ વાંચવું જોઈએ, એમાંથી રેફરન્સ લેવા જોઈએ. આપણે શાસ્ત્ર નહીં વાંચીએ તો શું થશે?
તો ભગવાન કહે છે જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે, પોતાની ધૂનમાં આવે એવું મનસ્વી વર્તન કરે છે, ભગવાન કે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો, કે નથી એની કોઈ પરમ ગતિ થતી. શાસ્ત્ર આવો ને આવો શ્લોક ભગવાન શિવજી પણ આપે છે. તમને બધાને ખ્યાલ છે કે જે લોકો શાસ્ત્રની અવહેલના કરે છે, શિવજી તો પોતે કે છે કે એવા લોકોને તો હું નરકની યાતનાઓ આપું છું. સ્કંદ પુરાણની અંદર શિવજી અને માતા પાર્વતી વચ્ચેનો સંવાદ છે. યે નિંદંતી પુરાણાની ધર્મ શાસ્ત્રાણી નાસ્તિકા તે યાંતિ નરકમ ઘોરમ યાવદ ભૂત સંપલમ, કે આવા લોકોને તો હું નરકની યાતનાઓ આપીશ. જેને ભગવદ ગીતામાં વિશ્વાસ નથી, જેને શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર વિશ્વાસ નથી, તો ભગવાન સ્વયં માતા પાર્વતીને કહે છે કે આવા લોકોની તો અધમ ગતિ થશે. કારણ કે શિવજી પરમ પિતા છે આપણા. તેથી ભગવાન કહે છે મનુષ્ય શાસ્ત્રોના નિયમનો પરથી સમજવું જોઈએ કે મારું કર્તવ્ય શું છે, શું કર્તવ્ય નથી. આવા નિયમો, નિયંત્રણો મનુષ્ય જાણવા જોઈએ, અને પછી કેવી રીતના કર્મ કરવું આ જાણીને ક્રમે ક્રમે એ ઉન્નતિ થશે. તો એમ ભગવાન આવે ને તો એ પણ શાસ્ત્રના નિયમોને પાલન કરે છે. બરાબર. ભગવાનના શુદ્ધ ભક્તો આવે જે નિત્ય મુક્ત છે, બરાબર, એ પણ શાસ્ત્રના નિયમોને પાલન કરતા હોય છે. બરાબર. તો આપણે બધાની અંદર રાક્ષસ છે, કામ, ક્રોધ, લોભ, મોહ. કેમ દૂર કરશું આમાંથી? કેમ બહાર નીકળીશું? તો ભગવાનના નામનો જપ કરીશું, ભગવાનની ભક્તિ કરીશું, શ્રીમદ ભગવદ ગીતા વાંચીશું, શ્રીમદ ભગવદ ગીતાનો ખૂબ પ્રચાર પ્રસાર કરીશું. બરાબર. તો અને તો માત્ર થશે. અને આ કામ, ક્રોધ, લોભ માંથી બહાર નીકળવા માટેનો સૌથી આ સરળ રસ્તો છે કળિયુગની અંદર ભગવાનના પવિત્ર નામનો જપ કરવો, ભગવદ ગીતાનો પ્રચાર પ્રસાર કરવો. બરાબર. ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે. તમે લોકો તો જપ કરો છો, ધીમે ધીમે જપની સંખ્યા વધારો. 1 કરતા હોય તો 2 કરો, 2 કરતા હોય તો 4 કરો, 4 કરતા હોય તો ધીમે ધીમે 8 કરો, 8 કરતા હોય તો સવારે 2 કલાક કાઢીને 16 માળા કરો. એકવાર 16 માળા કરો, 3 મહિના સુધી કરો, તમે જુઓ જીવનમાં શું પરિવર્તન આવે છે. હરે કૃષ્ણ મહામંત્ર સ્વયં બ્રહ્માજીએ, સ્વયં શિવજી અને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ આવીને આપણને આપી ગયા છે. કોઈ સામાન્ય મંત્ર નથી, કળિયુગનો મંત્ર છે, મહામંત્ર છે. વૃંદાવનમાં જાઓ, બધા મહાન સાધુ સંતો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી રહ્યા છે, અને ભગવાનના પરમધામને કેટલા બધા પામ્યા છે. બરાબર. હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ હમણાં જ ભગવત ધામ ગયા. તમને બધાને ખ્યાલ છે. આપણને કેટલા બધા પુરાવાઓ આપતા ગયા છે કે ભગવત ધામ ગયા, એના પુરાવાઓ આપતા ગયા છે. હરે કૃષ્ણ મહામંત્ર કરતા હતા. બરાબર. તો તમે લોકો પણ કરો. બરાબર. ઓકે. તો વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવન કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ.